योगा दुःखयो नय एव ते आद्यन्तत्वन्त कौन्तेय न तेषु रमते बुधः। બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ઉપભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. હે કુંતે, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. शक्नोति हैव यस्तोढुं प्राक् शरीर विमोक्षणात् क्रोधोद्भवं वेगं संयुक्तः स सुखी नरः। જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસનાના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. योऽन्तः सुखोऽन्तराराम तथान्तः ज्योतिरैव यः स योगी ब्रह्म निर्वाणं ब्रह्मभूतोऽधिगच्छति। જે મનુષ્ય અંતર થકી સુખી છે, સક્રિય છે તથા અંતરમાં આનંદ અનુભવનારો છે અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે, તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પામે છે. लभन्ते ब्रह्म निर्वाणं ऋषयः क्षीणकल्मषः छिन्नद्वैत्या यतात्मानः सर्वभूतहिते रतः। જે લોકો સંશયમાંથી ઉત્પન્ન થનારી દ્વિધાઓથી પર થયેલા છે, જેમના મન આત્મ સાક્ષાત્કારમાં લીન થયા છે, જેઓ જીવ માત્રના કલ્યાણ અર્થે સદા કાર્યરત રહે છે અને જેઓ સર્વ પાપથી રહિત છે, તેઓ બ્રહ્મ નિર્વાણ મુક્તિ પ્રાપ્ત કરે છે. काम क्रोध वियुक्तानां यतिनां यत चेतसाम् अभितो ब्रह्म निर्वाणं वर्तते विदितात्मनाम्। જેઓ ક્રોધ તથા સર્વ ભૌતિક કામનાઓથી રહિત થયેલા છે, જેઓ આત્મજ્ઞાની, આત્મસંયમી તથા પૂર્ણતા પામવા માટે સતત પ્રયાસ કરનારા છે, તેમની મુક્તિ નજીકના ભવિષ્યમાં સુનિશ્ચિત હોય છે. स्पर्शान् कृत्वा बहिं प्राम्याश् चक्षुश्चैवान्तरे भ्रुवोः प्राणापानौ समो कृत्वा नासाभ्यन्तरचारिणो यत्तेन्द्रियमनोबुद्धे मुनिमोक्षपरायणः विगतेच्छाभयक्रोधो यः सदा मुक्त एव सः। સર્વ બાહ્ય ઇન્દ્રિયોને બહાર કરીને, દ્રષ્ટિને બે ભ્રમણોની વચ્ચે કેન્દ્રિત કરીને, શ્વાસ તથા ઉશ્વાસને નસકોરાની અંદર રોકીને અને એ રીતે મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા, ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિઃસંદેહ મુક્ત હોય છે. भोक्तारं यज्ञतपसां सर्वलोकमहेश्वरं सुहृदं सर्वभूतानां ज्ञात्वां शान्तिमुगच्छति। મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. હરે કૃષ્ણ. ओम तत्सदिति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्मविद्यायां योगशास्त्रे श्रीकृष्णार्जुन संवादे कर्मसन्न्यासयोगो नाम पंचमोऽध्यायः। ओम श्री कृष्णार्पणमस्तु। हरे कृष्ण। भूलचूक माफ करजो। હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ લલિત કુમાર વેદ પ્રભુજી અને જિજ્ઞાશ્રી માતાજી. માતાજી, આ અધ્યાય મને સૌથી ડિફિકલ્ટ લાગ્યો રિસાઇટ કરવાનો, ખાસ કરીને શ્લોકા નંબર 8 અને 9 માં બહુ જ ગડબડ થાય. ઇટ્સ ઓકે માતાજી, તમે કરો છો સેવા એ જ બહુ મોટી વાત છે. કઈ વાંધો નહીં. ઇંગ્લિશમાંથી કરવાનું ને એટલે થોડુંક ડિફિકલ્ટ પડતું હોય ને એમ. હાજી પ્રભુજી, તમે મને મોકલ્યું હતું એ પણ મેં કર્યું હતું, એ પણ ડાઉનલોડ કર્યું છે મેં.
હા હા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. આજે આપણે દિવસ 5 અધ્યાય 5 ની ચર્ચાઓ કરવા જઈ રહ્યા છે. જે લોકો આપણી સાથે જોડાઈ ગયા છે, કૃષ્ણ કૃપાલયા દાસના ઘરેથી તેજલ માતાજી, હરે કૃષ્ણ, સેજલ કલોત્રા માતાજી, જિજ્ઞાશ્રી પટેલ માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, રેહાન પ્રભુજી આઈતનો, અને જે લોકો લલિત કુમાર વેદ પ્રભુજી, પારુલ ગોર માતાજી, હિરલ પાઠક માતાજી, અને આજે આપણને જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી જે ગોલોક ધામ આપણને લઈ જવાના છે આજે ફરવા માટે, અને જે લોકો બીજા બધા પણ જે વિડીયો ઓફ કરીને જોડાયા છે, સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. આજે આપણે મંગલાચરણ એના પહેલા જ લઈ લીધું હતું, શ્લોકા પઠનની પહેલા, એટલે મંગલાચરણથી સ્ટાર્ટ નથી કરતા. આપણે ડાયરેક્ટ શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આજે આપણે આગળ વધીશું. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનિધિ નામ્યાય નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિધિ નામ્યાય નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાચાર્ય નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શિવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે કૃષ્ણ રામ હરે રામ રામ હરે હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે અધ્યાય કૃષ્ણ 5. માતાજી દંડવત પ્રણામ. કૃષ્ણ પરેશ શાહ પ્રભુજી વેલકમ. સાદિક પ્રણામ હિના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે અધ્યાય 5 કર્મયોગ. એના પહેલા અત્યાર સુધી આપણે ટોટલ 4 અધ્યાય જોઈ ગયા. પહેલો અધ્યાય, બીજો, ત્રીજો અને ચોથો. બરાબર. તો આજે હે ને આ એનું થોડુંક રિલેશન કહીશ કે અધ્યાયોના અંદર શું હતું. બરાબર. એના પછી હું તમને પ્રશ્ન પૂછીશ. એ પ્રશ્ન આજે એક જ પ્રશ્ન છે, બીજો કોઈ જ વધારે પ્રશ્ન નથી. આપણી પાસે સમય પણ થોડોક આગળ જતો રહ્યો છે એટલા માટે. બરાબર. અને એકદમ ઈઝી પ્રશ્ન છે, બધાને આવડશે જવાબ એનો. હવે આપણે પહેલા અધ્યાયના અંદર જોયું કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. એના અંદર અર્જુનજીના 5 કારણો હતા યુદ્ધ ન કરવા માટેના. બરાબર. હવે પછી એ 5 કારણોના જે જવાબ છે, પ્રશ્નોના જવાબ છે એ આપણા અધ્યાય 2 ના અંદર ભગવાન એમને આપે છે. હવે ભગવાને બધું જ એક સાથે અધ્યાય 2 ના અંદર પીરસી દીધું છે. એટલે અર્જુનજીને ફરીથી કન્ફ્યુઝન થાય છે કે હું શું કરું, સંન્યાસ લઉં કે પછી આ યુદ્ધ કરું, બરાબર, કર્મ કરું, શું કરું. પછી એના માટે ભગવાને ત્રીજો અધ્યાય આપ્યો કર્મયોગ. હે ને, કે એના અંદર આપણે સકામ કર્મયોગ કેવી રીતે કરવાના છે, આપણા નિયત કર્મ કેવી રીતે કરવાના છે, કર્મના પ્રકાર આપણને કીધા. એના પછી આપણને ચોથો અધ્યાય આપ્યો જ્ઞાન યોગ. બરાબર, કે જેના અંદર જ્ઞાન એટલે શું, તો કે ભગવાન વિશે જાણવું એને કહેવાય છે જ્ઞાન. બરાબર. તો હવે એને પછી આપણે આજે જે કર્મયોગ છે તો એને આપણે જ્ઞાન છે. બરાબર. તો એ કેવી રીતે આપણે જ્ઞાનને પ્લેટફોર્મ પર રાખીને કેવી રીતે કર્મ કરવાનું છે, બરાબર, ભગવાન માટે કેવી રીતે કર્મ કરવાનું છે એ આપણે શીખીશું. પણ એના પહેલા આજે 5મો અધ્યાય છે એક આયો કેમ. બરાબર. તો ચોથા અધ્યાયના અંદર ગઈકાલે લાસ્ટ જે શ્લોક હતો એના અંદર અર્જુનજીને ભગવાન કહે છે કે હવે તું ઉઠ અને શું કહેવાય યુદ્ધ કર. બરાબર. તો અત્યાર સુધી ભગવાન એમને જ્ઞાન યોગ આપી દીધું અને કર્મયોગ બંને પણ આપી દીધું. હવે એવું કે છે કે આ બંનેમાંથી શ્રેષ્ઠ શું છે, બરાબર, આમાંથી શ્રેયસ્કર શું છે, મારા માટે શ્રેષ્ઠ શું છે એ તમે મને જણાવો. બરાબર. તો એ બંનેમાં એમને ફરીથી કન્ફ્યુઝન થાય છે. એટલા માટે ભગવાન અહીંયા આગળ 5મો અધ્યાય આપણને આપે છે કર્મયોગ. હે ને, કર્મયોગ એટલે કયો, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, કે જેને આપણે જે જ્ઞાન યોગ છે, જ્ઞાન યોગને સાથે લઈને આપણે જે કર્મ કરીએ છીએ, બરાબર, એને કહેવાય કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. એટલા માટે આજે આ કર્મયોગ આવ્યો, આપણો ચેપ્ટર 5. બરાબર. તો ચેપ્ટર 5 ની આના અંદર આપણે 4 ભાગમાં એમને વહેંચી દીધા છે. અર્જુનની મૂંઝવણ છે. અર્જુને કહ્યું કે હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. બરાબર. તો એના પરથી આગળ ભગવાન આપણને લઈ જશે. હવે એના પહેલા આજે આપણે ગોલોક ધામમાં આપણે ત્યાં આગળ થોડીક આપણી સફર લઈ જવાના છે, યાત્રા કરવા જવાના છે. કેમ? કારણ કે ગઈકાલે ભગવાને કીધું હતું કે દરેક જીવનો સ્રષ્ટા હું છું. બરાબર. સૃષ્ટિનો સર્જનહાર કોણ છે? ભગવાન છે. બધું જ જે જ્ઞાન છે એ મારામાંથી આવે છે, દરેક જીવ મારામાંથી આવે છે. તો આપણને થાય કે એ કેવી રીતે, બરાબર. તો એના માટે આજે આપણે ગોલોક ચાર્ટ બનીશું કે ભગવાનનું ઘર છે ક્યાં, આપણે ક્યાં છીએ, અલગ અલગ જે લોક છે એ ક્યાં બાજુ છે, આપણે ક્યાં એક્ઝિસ્ટ કરીએ છીએ. તો એના માટે આપણા ગોલોક ચાર્ટ ના સ્પેશિયાલિસ્ટ
અને યાત્રા સ્પેશિયાલિસ્ટ આપણા જીવેશ્વર કૃષ્ણ પ્રભુજી એ આપણને લઈ જશે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. મને કોસ્ટ આપજો ને માતાજી. હા પ્રભુજી. 8:10 ઓલરેડી થઈ ગઈ છે માતાજી. વધારે ખેંચાય તો પ્લીઝ મને એની ટાઈમ સ્ટોપ કરજો. હું ટ્રાય કરીશ એકદમ કન્સાઇઝ ફોર્મમાં સર્વ કરવાનું. હા બટ પ્રભુજી. સ્ટીલ હું મારું સ્ટોપ કરી દઉં છું શેરિંગ. કઈ વાંધો નહીં. હું અહીંયાથી સ્ટાર્ટ કરીશ એટલે તમારું ઓલરેડી સ્ટોપ થઈ જશે. સ્ક્રીન હરે કૃષ્ણ જિગ્નેશ પ્રભુજી. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ હરે જતીન. કૃષ્ણ સર્વેને. ઓકે. સ્ક્રીન દેખાય છે ને બધાને? હા પ્રભુજી જોવાય છે. ઓકે. ઓકે, ગુરુક ચાર્ટની ઇન્ટ્રોડક્શન પહેલા હું કોઈ સ્પેશિયાલિસ્ટ નથી. કુલદેવી માતાજી એટલા કોમ્પિટિટન્ટ છે કે સારી રીતે સમજાવી શકે. એમની કૃપા હતી કે એઝ અ ગુરુબેન મારા પર કૃપા થાય અને હું પણ એને કેવી રીતે સેવામાં જોડાઈ શકું. ઓકે, તો શરૂઆત કરીએ આપણે ગુરુક ચાર્ટથી. એકચ્યુઅલી આને સમજવા માટે મતલબ ટાઈમ ઘણો વાસ્ટ છે. બહુ વધારે ટાઈમ લઈને તમે બેસો ત્યારે તમને આની માઇન્યુટ ડિટેલ સમજાય. પણ આપણે એકદમ ઓવરવ્યૂ જે કહેવાય ને ડ્રોન વ્યૂ એ ટાઈપનો ઓવરવ્યૂ લઈને આપણે સમજવાનો ટ્રાય કરીશું. અને હું પણ ગુરુ કૃપાથી પ્રયાસ કરીશ કે તમને સમજાઈ જાય. બરાબર. તો ગોલોક ચાર્ટ શું છે પહેલા તો ગોલોક ચાર્ટમાંથી આપણને શું શું શીખવા મળશે એનું ઓવરવ્યૂ આપી દઉં તમને. કે ગોલોક ચાર્ટ એક ટાઈપનો મેપ છે કે કઈ જગ્યાએ કયા કયા જે યુનિવર્સિસ જે છે કે કયા જગતો કે આપણું જે ભૌતિક જગત તમે 4 અધ્યાય કાઢ્યા મતલબ 4 અધ્યાય તમે ઓલરેડી ભણી ચૂક્યા છે તો તમને થોડી ટર્મિનોલોજીથી યુઝ થઈ ગયા છો કે ભૌતિક જગત શું છે, મટીરિયલ યુનિવર્સ શું છે, કે આધ્યાત્મિક જગત શું છે, કે કૃષ્ણનું એબોટ કયું છે. તો બસ એને આપણે એક્સપ્લોર કરવાનો ટ્રાય કરીશું. તો બેઝિકલી એક મેપ જે કહેવાય એ જોઈશું આપણે. બીજું એ જોઈશું કે આપણે મટીરિયલનું ઉત્પત્તિ મતલબ જગતની ઉત્પત્તિ કેવી રીતે થઈ એનું બેઝિક આઈડિયા લઈશું. ત્રીજું એક વસ્તુ એ લઈશું કે જે ભગવાનના એક્સપાન્શન કેવી રીતે થયા મતલબ ભગવાન પોતે કૃષ્ણમાંથી કોણ આવ્યું પછી કોણ આવ્યું એનો પણ એક થોડોક આછો આઈડિયા લઈશું. અને બીજું લાસ્ટમાં આપણે એ લઈશું કે આનો રેફરન્સ શું કે કયા બેઝિસ પર ગુલોક ચાર્ટ છે. મતલબ કોઈ પોતાના ઘરનું તો નથી પીરસી રહ્યું ને. તો એટલું બેઝિકલી આપણે લેવા જઈશું. તો શરૂઆત કરીએ આપણે. થોડુંક અપ એન્ડ ડાઉન થશે એટલે થોડુંક એટેન્શન રાખજો. નહીતર ઘણી વખત ઉપરના જગતમાં આવતા રહ્યા ઘણી વખત નીચેના જગતમાં આવતા રહ્યા તો પછી કન્ફ્યુઝન ના થાય એટલે. બરાબર. શરૂઆત કરીએ આપણે. હું ઝૂમ કરતો જાઉં છું અને કદાચ અહીંયા તમને અક્ષર ના વંચાય તો તમને વોટ્સઅપ ગ્રુપમાં પણ મળી જશે ગુલોક ચાર્ટ. તો તમે પછીથી રિફર કરી શકો છો. આ જે સૌથી ઉપર તમને દેખાય છે પિંક સહસ્ત્ર દળ વાળું જે જગ્યા છે એ છે ગોલોક વૃંદાવન ધામ. એ અલ્ટિમેટ ગોલ આપણો હોવો જોઈએ એઝ અ કૃષ્ણ કોન્શિયસ ડિવોટી. તમે કૃષ્ણ કોન્શિયસમાં આવ્યા છો, કૃષ્ણ ભાવનામૃતમાં આવ્યા છો તો તમારો ફાઇનલ ગોલ આ હોવો જોઈએ કે અહીંયા કૃષ્ણ ભગવાન દ્વિભૂત સ્વરૂપે રહેતા હોય છે અને એમની નિત્ય લીલા કરતા હોય છે. બરાબર. એમના હાથમાં મુરલી હોય છે અહીંયા. તો અહીંયા એમના હાથમાં કોઈ શસ્ત્ર નથી હોતા કે એમને લીલા કરવાની મતલબ કોઈને મારવાની કે એવી લીલા કરવાની જરૂર રહેતી નથી. ત્યાં માધુર્ય ભાવ એના પીક ઉપર હોય છે. બરાબર. ત્યાં એમના સખી ગોપીઓ અને એમના સખા જે છે એ બધા એમની રીતે એ રીતે રેસિપ્રોકેટ કરતા હોય છે. બરાબર. તો તમે ઝૂમ કરીને જોશો ને તો પણ એમાં આજુબાજુમાં અષ્ટ સખી ને બધાના નામ દેખાશે. વિશાખા, લલિતા, સુદેવી એટસેટ્રા. બરાબર. તો એ આપણો ગોલ હોવો જોઈએ. અને આ ગોલોક વૃંદાવન ધામનું એક બીજું મહત્વ એ છે કે એક વખત તમે અહીંયા ગયા તો પછી તમારે ત્યાં રિટર્ન અધોગતિ નથી થતી. બેક તમારે ભૌતિક જગતમાં કે નીચલા જગતમાં આવવાનું થતું નથી. પણ એક વખત આપણે અત્યારે રાઈટ નાઉ આપણે નીચે ભૌતિક જગતમાં આવ્યા તો એ કેના કારણે આવ્યા કે ત્યાં આપણે ભગવાનના જેવી
કે ભગવાન ત્યાં કંટ્રોલર છે, તો આપણે એવી ઈચ્છા કરી કે અમારે પણ કંટ્રોલ કરવું છે, કે હું પણ કોઈને કંટ્રોલ કરી શકું, હું પણ ભગવાનની જેમ કાંઈક ભોગવી શકું. તો ભગવાને આપણા માટે નાની એવી રેપ્લિકા બનાવી છે કે આ જે ભૌતિક જગત છે એમાં, કે આપણે પોતાના ઘરમાં હોય કે માની લો કે મારા ફેમિલીમાં હું કંટ્રોલર છું, કે હું કહું એ જ થાય, હું મારે બંગલો છે, ગાડી છે, એ ભોગવવાનું, તો હું એ ભોગવી શકું. તો જે આપણે શ્રેય અને પ્રેય શીખી ગયા ને, તો જેમાં પ્રેય વસ્તુ જે છે એ ભોગવવાની, જે શોર્ટ ટર્મ જે એન્જોયમેન્ટ છે, શોર્ટ ટાઈમ કંટ્રોલિંગ છે, એના માટે આપણે ભૌતિક જગતમાં આવતા હોઈએ છીએ. બરાબર. તો આ થઈ ગયું ગોલોક વૃંદાવન ધામ, એ આપણો ફાઇનલ ગોલ હોવો જોઈએ. એની નીચેથી તમે આવશો ને, તો નીચે દેખાશે તમને મથુરા દેખાશે, ઓરેન્જ પટ્ટીમાં, બ્લુ પટ્ટીમાં જગન્નાથપુરી, પછી દ્વારકા, પછી એના નીચે અયોધ્યા ધામ. બરાબર. તો આ બધા જે છે એ આધ્યાત્મિક જગતના જે ધામ જે છે, અને જે આપણે પૃથ્વી પર અત્યારે જોઈએ છે ભૌતિક જગતના ધામ છે. બરાબર. તો આ બધા આધ્યાત્મિક જગતના ધામ છે. અને એની નીચે જસ્ટ નીચે બ્લુ કલરનું સહસ્ત્રદળ વાળું કમળ પત્ર જે તમને જેવું દેખાય છે, એ દેખાય છે મેપે તમને, જે વૈકુંઠ ધામ. તો અહીંયા ભગવાન શ્રીહરિ અને લક્ષ્મીજી બંને બિરાજમાન હોય છે. અને આપણે ભગવાનની ઓફિસ તરીકે કન્સિડર કરી શકીએ છીએ કે ભૌતિક જગતમાં ક્યારે ભગવાન જગતની ઉત્પત્તિ કરવી, ક્યારે મિની પ્રલયગાઓ, ક્યારે મહાપ્રલયગાઓ, આ બધી ટર્મિનોલોજી તમને આગળ પણ સમજાવવામાં આવેલી છે ચોથા અધ્યાયમાં, કે જે કાળની સ્લાઇડમાં તમે જોયું હશે કે મિની પ્રલય શું છે, મહાપ્રલય શું છે. બરાબર. તો એ બધાનું, અને જગતને કેવી રીતે ચલાવવું, એ બધાનું મેનેજમેન્ટ, હેન્ડલિંગ, એ બધું અહીંયાથી થઈ જાય. કે માની લો કે એક ઓફિસ છે, આમાં ભગવાનની હેલ્પ કરવા માટે બીજા બધા દેવો ગણો, દેવી દેવતાઓ જે ડેમિગોડ્સ કહેતા હોઈએ, એ બધા જેઓ તમને દેખાતા હશે કે અહીંયાથી પદ્મનાભ, બુદ્ધ, પછી વાસુદેવા, અચ્યુત, લક્ષ્મીજી, એ બધા સરસ્વતી માતા, એ બધા એમની હેલ્પ કરવા માટે અહીંયા બિરાજમાન હોય છે. તો આ વૈકુંઠ ધામ છે, એ ભગવાનનું જે ઓફિસ તરીકે આપણે કન્સિડર કરીએ, કે ભૌતિક જગતનું મેનેજમેન્ટ અલ્ટિમેટલી ત્યાંથી થતું હોય છે. એના નીચે આ વ્હાઇટ કલરનું જે છે એ બ્રહ્મ જ્યોતિર છે, આધ્યાત્મિક જે દિવ્ય આકાશ કહેવાય ને એ. બરાબર. અને એનાથી નીચે એક લાઈન કરીને આખી કોન્ટ્રાસ્ટમાં કલર ચેન્જ થઈ જાય છે, બ્લુ, ડાર્ક બ્લુ જેવો. તો એ છે નીચે ભૌતિક જગતનું શરૂઆત થાય છે. આપણે એકચ્યુઅલી ભૌતિક જગત જે તમને રાઉન્ડ દેખાય એ જ છે, પણ એનું જે અવકાશ કહેવાય એ છે. એમાં જ્યાં આપણે દેહ ત્યાગ કરીએ ત્યારે મહત્તત્વ, પ્રધાન, એ થોડીક ડિફિકલ્ટ ટર્મિનોલોજી છે, પણ જેવું તમે શ્રીમદ ભાગવતમમાં ને આગળ લેવલ 2 માં તમે આવશો, એ તમે એના યુઝ ટુ થશો, અને એની તમને ડીપમાં નોલેજ મળશે. બરાબર. તો મહત્તત્વ ને એ બધું છે એ એના આકાશમાં છે. તો અને એની નીચે જે આ તમને રાઉન્ડ ડાર્ક સર્કલ જેવું દેખાય છે આખું, ગર્ભોદક્ષાય વસન વાળું, એ છે આપણું એક જગત. બરાબર. તો આ 3 લોકેશન થઈ ગઈ. અને આ જગતમાં પણ એક ઝૂમ કરીને જોઈ લઈએ આપણે કે એક્ઝેક્ટલી વેર વી આર. ઓકે, ટેક્સ્ટ ઓવર થઈ ગયા. 7 નંબર પર તમને દેખાય છે ભૂર્લોક, અર્થ. એટલે આમાં શું લખ્યું છે બાજુમાં? એબોર્ડ ઓફ હ્યુમન બીંગ્સ એન્ડ અધર મોર્ટલ્સ. એટલે ખાલી પૃથ્વી નહીં, પણ જે તમારા ગ્રહમંડળમાં જે પણ ગ્રહને તમે કે ઉપગ્રહને તમે જાણતા હોય, કે સૂર્ય, ચંદ્ર, પછી શનિ, ગુરુ, એ બધા જ અંદર આવી ગયા. તો 7 નંબર પર એ છે. એની ઉપર જે છે એ બધા ઉચ્ચતર લોક છે, કે ભુવર, સ્વર્ગ, મહર, જનલોક, તપલોક, સત્યલોક એટલે બ્રહ્માજીનું. અને એકોર્ડિંગલી આ બધા લોકોમાં કોણ કોણ રહે છે એના રાઈટ સાઈડમાં તમને મેન્શન કરેલું છે, તો તમે ઝૂમ કરીને વાંચી શકો છો. અને સેમ એની રીતે નીચે જે 7 નંબર ભૂર્લોક, અર્થની નીચે અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાળ, આટલા નિમ્નતર લોક છે. અને એની નીચે પણ 28 ટાઈપના નર્ક લોક છે, કે જેનું ઉલ્લેખ આપણે ગરુડ પુરાણમાં કરેલું હોય છે. તો એ આ બધું એક યુનાઇટ થઈને એક ભૌતિક જગત બનાવે છે. તો અને આવા અસંખ્ય ભૌતિક જગત હોય છે. જો તમને આજુબાજુમાં થોડાક ડીમ હાઇલાઇટ થયેલા તમને દેખાતા હશે, આ બાજુ 2 છે, આ બાજુ 2 છે. ઇવન આ જે ગોલ્ડન બબલ્સ દેખાય છે એ પણ ભૌતિક જગત છે. તો આ અસંખ્ય અગણિત છે. એ ક્યાંથી આવે એની સમજૂતી હવે લઈશું આપણે. તો સૌથી પહેલા આપણે જઈએ શ્રી કૃષ્ણ પર. શ્રી કૃષ્ણએ
એમના 3 પુરુષ અવતારમાં એક્સપાન્શન કર્યું. તો પહેલો પુરુષ અવતાર, આ 3 પુરુષ અવતાર ધ્યાનમાં રાખવા જેવા છે. તો પહેલો પુરુષ અવતાર જે તમને દેખાય છે, આ જે સૂચવ્યા છે, નામ દેખાય છે તમને, કારણોદક્ષય વિષ્ણુ ઓર મહાવિષ્ણુ, બરાબર. તો આ આમનું કામ શું હોય છે? જો એમનો પ્રથમ એક્સપાન્શન થાય એઝ અ પુરુષ અવતાર, તો એમનું કામ એ છે કે જ્યારે એરા શ્વાસ લે ત્યારે અંદર જે પણ જે તમને ગોલ્ડન બોબલ્સ દેખાય છે ને, ભૌતિક જગત, મલ્ટિપલ યુનિવર્સિસ હોય છે, બરાબર, એમનો નાશ થાય. અને જ્યારે એ શ્વાસ બહાર છોડે, એમના બ્રહ્મરંધ્રો જે કહેવાય ને, રૂવટા, એમાંથી એટલા જ મતલબ અગણિત જે મટીરિયલ વર્લ્ડ છે એ બહાર આવે, મતલબ જન્મ લે, બરાબર. તો એ રીતે ભૌતિક જગતનું સર્જન થાય છે. સર્જન અને વિનાશ, મતલબ જે મહાવિષ્ણુના એક શ્વાસ અને એક શ્વાસોશ્વાસ, એ ઉચ્છ્વાસ અને શ્વાસની વચ્ચે સૃષ્ટિનું સર્જન અને વિનાશ થતો હોય છે. તો એ તમને કાલે એનું રેફરન્સ જોઈએ તો તમે કાલે જે કાળની સ્લાઇડ ભણ્યા અગેન, તો એના હિસાબથી આપણે અનુમાન લગાવી શકીએ કે ભગવાનનો એક શ્વાસ લેવાનો ટાઈમ કેટલો વધારે હોઈ શકે, બરાબર. પછી કારણોદક્ષય વિષ્ણુ જ્યારે એક દ્રષ્ટિપાત કરે છે રમાદેવી પર, અને રમાદેવીની કૃપાથી શંભુ અને માયાદેવી એ બંનેની મદદથી ભૌતિક જગતનું અંદર સર્જન થાય છે. અને એ બંનેની મદદથી અંદર ભૌતિક જગતનું એક વખત સર્જન થઈ જાય પછી જે ભૌતિક જગતની અંદર બ્રહ્માજી ક્યાંથી આવે તો એ આપણે જોઈશું હવે. તો ભૌતિક જગતનું એક વખત સર્જન થઈ ગયું પછી જે કૃષ્ણનો બીજો પુરુષ અવતાર કે જે ગર્ભોદક્ષય વિષ્ણુ, એ પ્રત્યેક ભૌતિક જગતમાં, એટલે જે અસંખ્ય ગોળા જોયા એમાં એક એક ગોળામાં એક એક ગર્ભોદક્ષય વિષ્ણુ અંદર ગર્ભોદક્ષય વિષયમાં બિરાજતા હોય છે. અને એમની નાભી કમળમાંથી એક કમળની દાંડી ઉગે છે, એમાં કમળ ઉગે છે. આ બધાને સ્ટોરી મોસ્ટલી ખબર હશે કે કમળની દાંડીમાંથી ઉપર કમળમાં બ્રહ્માજી આવે છે. અને બ્રહ્માજી આ જે ભૌતિક જગતના જે જીવો છે એમનું જે રજોગુણના અધિષ્ઠાતા છે તો એમનું સંચાલન કરતા હોય છે, બરાબર. અને એક વખત જીવો બધા આવી ગયા ભૌતિક જગતમાં, તો પ્રત્યેક જીવમાં ભગવાનનું કૃષ્ણનું ત્રીજો પુરુષ અવતાર, ત્રીજો એક્સપેન્શન આવે છે કે ક્ષીરોદક્ષય વિષ્ણુ, કે જેને આપણે પરમાત્મા પણ કહેતા હોઈએ, કે હૃદયમાં ભગવાન, જે શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આવતા છે એમના આવે જ અધ્યાય પૂરો થયો કે હૃદયમાં ભગવાન કોણ, તો એ ભગવાન છે ક્ષીરોદક્ષય વિષ્ણુ. તો એ ત્રીજો પુરુષ અવતાર આવે છે. અને એ રીતે આપણા જે ભૌતિક જગતનું સર્જન થતું હોય છે, બરાબર. તો આ થઈ ગયું 3 જગ્યાનું બ્રીફ ડિસ્ક્રિપ્શન. એના સિવાય આપણે જોઈએ એના રેફરન્સીસ જોઈએ. તો રેફરન્સીસ કેવી રીતે કે આ ગોલોક ચાર્ટ બનાવ્યો કેવી રીતે, તો આમાં ઘણા બધા સ્ક્રિપ્ચરનું આપણને આપણા આચાર્યોએ, સિનિયર ડિવોટી છે, એમનું જે કહેવાય ને કે સાર નીકાળીને આપણા ગોલોક ચાર્ટની આકૃતિ બનાવી છે. કમળની દાંડી જ કેમ ગુલાબની નહીં કે જાસૂદની નહીં, તો એના માટે પણ આપણને પરફેક્ટ રેફરન્સ છે કે આકાર એનો શેપ કેમ એવો છે, શેપ કેવો છે. તો એ બધું તમે આ વાંચશો તો એમાં તમને ખબર પડશે. અત્યારે આપણે શોર્ટમાં લઈ જઈએ કે પહેલો જ રેફરન્સ છે બ્રહ્મ સંહિતાનો, કે ગોલોક નામની નિજ ધામની પ્રવેશ તસ્ય દેવી મહેશ હરિધામેશુ તેસુ તેસુ, બરાબર. તો આ જે જૂના જમાનામાં પેલું હોય ને ટ્રેઝર હન્ટ, તો કઈ ખજાનો ક્યાં દાટ્યો છે, તો એ દાટેલાની સામે કંઈક આમ કોડવર્ડમાં લખેલું હોય, એની લોકેશન બતાવતું હોય. બસ સેમ એવી રીતે અહીંયા ગોલોકધામની લોકેશન બતાવી છે. કેવી રીતે? સેકન્ડ લાઈનને તમે જરાક ધ્યાનથી જોજો. દેવી મહેશ હરિ ધામેશુ તેસુ તેસુ, અને ઉપર લખ્યું ગોલોકધામ, કે અને નિજધામ. નિજધામ એટલે ગુજરાતીમાં પણ ખબર પડે કે મારું ધામ, કે ગોલોક નામનું મારું ધામ છે એ ક્યાં છે, તો શું કે છે દેવીનું ધામ એટલે આર્યું જે ભૌતિક જગત છે એમની ઉપર જે સદાશિવલોક છે કે મહેશનું ધામ, અને એમની ઉપર પણ હરિનું ધામ વૈકુંઠ, અને એની પણ ઉપર કે મારું ધામ છે નિજધામ. કયું? કે ગોલોકધામ. તો આવી રીતે આપણને એક બીજો રેફરન્સ મળે છે કે કેવી રીતે આની ડિઝાઇન કરવામાં આવી છે.
અને કેવી રીતે ભૌતિક આધ્યાત્મિક જગત ની રચના છે, બરાબર. તો આ રીતે એનો રેફરન્સ પણ આપે છે. નીચે તમને આ કમળનું જે આકૃતિ જેવું દેખાય છે એ આવી રીતે છે કેમ એ બધું પણ બતાવ્યું છે. પછી ડિવિઝન ઓફ ગોલોકા, કૃષ્ણવોકના કેવા રીતે છે કે દ્વારકા જે મથુરા એ બધું આધ્યાત્મિક જગત કેવું છે એ છે. પછી ડિવિઝન ઓફ રસાસ કે રસા કે તમને કેવા કેવા રસમાં તમને ત્યાં રેસિપ્રોકેટ કરવા મળે, માધુર્ય રસ, વાત્સલ્ય રસ, સાંખ્ય રસ, દાસ્ય રસ અને શાંત રસ. તો એ રસનું પણ અંદર વર્ણન કરવામાં આવ્યું છે. બ્રહ્મજ્યોતિનું શોર્ટ વર્ણન કરવામાં આવ્યું છે. અને અહીંયા રાઈટ સાઈડમાં તમને નીચે મળી જશે કે કૃષ્ણ ભગવાનના એક્સપાન્શન કેવી રીતે થયા. આ પણ થોડું ડીપ છે, થોડુંક આપણે પણ ચેતના જોઈએ સમજવા માટેની કે સ્વયંરૂપા કૃષ્ણમાંથી કેવી રીતે પ્રભવ પ્રકાશ ને વૈભવ પ્રકાશ એવી રીતે એમ કરીને શંકર્ષણનું 4નું એક્સપાન્શન થાય, પછી એમાંથી ફરીથી 4નું એક્સપાન્શન થાય, પછી લેફ્ટમાંથી કોણ થાય, રાઈટમાંથી કોણ થાય એ તમને આગળના વ્યવમાં એમાં સમજણ પડશે. એના સિવાય પણ અલગ અલગ કેવા કેવા અવતાર લીધા ભગવાને, બરાબર. પણ આપણે પુરુષ અવતાર તો જોયા, એના સિવાય લીલા અવતાર છે, ગુણ અવતાર છે, સત્યાવેશ અવતાર છે, યુગ અવતાર છે, મન્વંતર અવતાર છે. તો આ બધા અવતારો કેવા છે, કોણ છે એ આપણે ડીપમાં આગળ જોઈએ છે, બરાબર. તો આ બેઝિકલી આઈડિયા થઈ ગયો ગોલોક ચાર્ટ પાછળનો. તો એટલીસ્ટ આપણે સમજવું શું કરવા માટે જોઈએ કે જ્યારે આપણે ઇનિશિયલ સ્ટેજના ભક્તિમાં હોઈએ ત્યારે આપણને આવી વસ્તુ આકર્ષે છે કે ભગવાનનું જે ઐશ્વર્ય છે આપણને આકર્ષે છે. તો સીધું આપણે કેવી રીતે જવું જોઈએ, ડાયરેક્ટ ત્યાં જવું હોય તો શોર્ટકટ આપેલો છે આપણને ગોલોક ચાર્ટમાં કે 7 નંબરમાંથી બાજુમાંથી એક લાઈન જાય છે. તો એ લાઈન શું સજેસ્ટ કરે છે કે હરે કૃષ્ણ મહામંત્ર છે. તો જ્યારે તમે હરે કૃષ્ણ મહામંત્રનો જે આપણો કળિયુગનો યુગ ધર્મ જે છે એને તમે ફોલો કરશો તો તમને સીધા શ્રી કૃષ્ણના ચરણ કમળની સેવા પ્રાપ્ત થશે. ગીતામાં પણ ઘણી જગ્યાએ, ભાગવતમમાં પણ ઘણી જગ્યાએ રેફરન્સીસ છે, ભગવાન ગેરંટી આપે છે. તો ડેફિનેટલી વી શુડ ફોલો ઇટ એન્ડ વી શુડ ચેન્ટ હરિનામ, બરાબર છે. તો ધીસ ઇઝ ફ્રોમ માય સાઇડ. યસ માતાજી, ઓવર ટુ યુ. હરે કૃષ્ણ. જી ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ જિગ્નેશ પ્રભુજી, હરે કૃષ્ણ માતાજી. તો અત્યારે પ્રભુજી આપણને ખૂબ સરસ ગોલોકધામની યાત્રા કરાવી કે જ્યાં આપણો બધાનું એક જ લક્ષ્ય છે, ત્યાં ગોલોકધામમાં જવાનું. ગોલોક ચાર્ટની પીડીએફ તમને મળી જશે, ગ્રુપમાં તમને શેર કરી દઈશું. અને આપણો બધાનો એક જ લક્ષ્ય છે, ત્યાં આગળ ભગવાનના ચરણ કમળોમાં ગોલોકધામ, વૃંદાવન ધામ આપણું જવાનું છે, બરાબર. અને ત્યાં આગળ એ પણ જોયું આપણે એક જ શોર્ટકટ છે, શું છે? કલયુગનો યુગ ધર્મ હરે કૃષ્ણ મહામંત્ર. એ કરીશું તો જ આપણે ત્યાં આગળ પહોંચીશું, બરાબર. તો હવે આગળ આપણે જોઈએ કે અર્જુનજીને જે ક્વેશ્ચન થયા હતા, બરાબર, કે હવે મારા માટે સારું શું છે, હે ને, કે જ્ઞાનની સાથે કર્મ, બરાબર. તો એ કર્મ કરું કે પછી આ કર્મનો ત્યાગ કરી દઉં, બરાબર ને. તો એ બંનેમાં ભગવત પ્રાપ્તિ છે, આગળ કીધું એમને. તો હવે આના માટે મારા માટે શ્રેષ્ઠ શું છે એ અહીંયા ગાડી ભગવાન આપણને કહે છે. અર્જુનજી એમને પૂછે છે અને ભગવાન આપણને જવાબ આપશે આગળ. આજે આપણો પ્રશ્ન રહી ગયો ને, એક પ્રશ્ન પૂછવાનો હતો, પણ કઈ નહીં, આવતીકાલે. આજે ઓલરેડી સમય વધારે થઈ ગયો છે. ઓકે, તો જુઓ અહીંયા અર્જુનજી એવો પ્રશ્ન પૂછે છે કે મારા માટે સારું શું છે, બરાબર. તો એના પહેલા ભગવાન જયારે કહે છે કે જે જવાબ આપે છે, હે ને, કે એના માટે સારું શું છે, તો ભક્તિયુક્ત કર્મ, કૃષ્ણ ભાવનામૃત યુક્ત જે કર્મ છે એ સારું છે. તો કેમ આપણે અત્યારે જોયું કે બીજા અધ્યાયના અંદર 11 થી 30 શ્લોકના અંદર આપણે જોયું કે કૃષ્ણ દ્વારા વર્ણવેલું આત્માનું જ્ઞાન, બરાબર, કે હું શરીર નથી, હું આત્મા છું અને આત્માનું એક જ કામ છે ભગવાનની સેવા કરવી, બરાબર. તો એ આપણું એક સાચું અને એક એ વસ્તુ આપણું એક જ્ઞાન થઈ ગયું, આત્માનું જ્ઞાન થઈ ગયું. પછી એના અંદર 31 થી 37 ના અંદર આપણી નિયત ફરજો સમજાવી કે આપણી નિયત ફરજો કઈ છે, આપણે જે કામ કરીએ છીએ, આપણે જે ગુણ ભૌતિક ગુણો દ્વારા આપણે અહીંયા ગાડી આવ્યા છે, તમામ કામ આપણે કરવાનું. જેમ કે ક્ષત્રિયનું કામ છે યુદ્ધ કરવાનું, તો એને આપણે કરવું જોઈએ, બરાબર. તો
શાસ્ત્રોના અંદર જે રીતે આપણને નિયમો આપેલા છે એ નિયમો પ્રમાણે આપણે એના આધીન થઈને કામ કરવાનું છે, તો એ આપણી નિયત ફરજો છે, એ કરવી જોઈએ. પછી એના પછી કીધું છે કે ફળદાયી પ્રવૃત્તિઓની રીતે આત્માનું ફસાવું, કેવી રીતે આપણી આત્મા ફસાય છે, કેવી રીતે પતન થાય છે. આપણે જોયું ઇન્દ્રિય ભોગમાં આપણે જયારે પડીએ છીએ અને આપણે કેવી રીતે ફરીથી પતન પામીએ છીએ, બરાબર. તો એ પણ આપણે જોયું અધ્યાય 2 ના અંદર. પછી એના અંદર ભક્તિમય સેવા દ્વારા ઉપાધિથી છૂટવાની પ્રક્રિયા પણ સમજાવી. છેલ્લે ભગવાને એવું પણ કીધું કે તારે શું કરવું પડશે કે તું આમાંથી છૂટી જઈશ, બરાબર. ત્યારે પણ એમને કીધું હતું કે તું મને શરણાગત થા, મારા પ્રીત્યર્થે કર્મ કર, તો તું નક્કી આ બધામાંથી છૂટી જઈશ. એ વખતે પણ એમને ફરીથી કન્ફ્યુઝન થયું હતું કે આ બંનેમાંથી હું શું કરું, બરાબર. પછી 3જા અધ્યાયમાં એમને કીધું કે જ્ઞાનમાં વ્યક્તિ માટે કોઈ ફરજ નથી તેમ સમજાવ્યું, બરાબર. જ્ઞાન યોગ આપ્યો. જ્ઞાન એટલે શું? તો ભગવાનને સમજવું એટલે જ્ઞાન, બરાબર. જ્ઞાન યોગ એટલે ભગવાન વિશે જાણવું, ભગવાનને સમજવું, એને જ કહેવાય છે જ્ઞાન. તો આપણે 3જા અધ્યાયના અંદર એ પણ સમજ્યું, કર્મના પ્રકાર પણ જોયા. પછી અધ્યાય 4 ના અંદર જ્ઞાનમાં પરિણામે છે તે સમજાવ્યું, તમામ પ્રકારના ત્યાગ, બરાબર. તો એ ત્યાગ પણ આપણે કેવી રીતે, એને કેવી રીતે જ્ઞાન કહીએ છીએ આપણે, એ જોયું. પછી છેલ્લા શ્લોકના અંદર કૃષ્ણએ ફરીથી એમને કીધું કે ઉભો થા અને યુદ્ધ કર, બરાબર, લડવાનું કીધું. તો આમ અર્જુનને મૂંઝવણમાં મૂક્યો કે ત્યાગ કર્મ કરું કે પછી અહીંયા ગાડી હું જે જ્ઞાનની સાથે કામ કરું, બરાબર. તો વધારે સારું શું છે, કર્મ સંન્યાસ કે કર્મયોગ? તો અહીંયા ગાડી આપણને 2 પિક્ચર જોવાઈ રહ્યા છે, બરાબર. તો એક સંન્યાસી છે જે હિમાલયમાં જઈને એક સરસ એવું શું કહેવાય જ્ઞાન પ્રાપ્ત કરે છે, એટલે કે ભગવાનમાં એમનું ધ્યાન લગાવે છે. અને એક અહીંયા બીજા સંન્યાસી જોવાય છે આપણને કે જે આપણી જ વચ્ચે રહીને આમ બુક ડિસ્ટ્રીબ્યુશન કરે છે, બરાબર. તો અહીંયા ગાડી પ્રભુપાદ લખે છે કે આપણે ઘણા ટાઈમથી, બરાબર, જન્મ જન્માંતરથી આપણે જે અહીંયા મનુષ્ય દેહ ધારણ કરીને આવે છે, તો આપણે ઘણા બધા એવા સકામ કર્મ કર્યા છે, ત્યારે આપણને અહીંયા મનુષ્ય દેહ મળ્યો છે, બરાબર. તો એ સકામ કર્મ પણ આપણને શું કરે છે, આમાં બાંધે છે. તો આપણે જેવા આપણું જે આત્મા છે તો આધ્યાત્મિક જેવી જેવી ભૌતિક જગતના અંદર આવે છે, અત્યારે આપણે જો પેલું બ્લેક કલરનું હોલ હતું, ભગવાનમાંથી બહાર આવતું હતું મહાવિષ્ણુના અંદરથી, બરાબર. તો એ જયારે બહાર આવે છે, ભૌતિક જગતમાં આપણી આત્મા જયારે એન્ટર થાય છે ત્યારે શું થાય છે, ભૌતિક વસ્તુઓથી એ જયારે પંચમહાભૂત છે, બરાબર, માયા દ્વારા એ આચ્છાદિત થઈ જાય છે. અને એના લીધે આપણા અંદર જે આપણા ગુણો આપણને મળે છે સકામ કર્મના અંદર, એ બધામાં આપણે શું કરીએ છીએ, ફરીથી ને ફરીથી આ કર્મના બંધનમાં બંધાઈ જઈએ છીએ. અને ફરીથી ને ફરીથી આપણો આત્મા જે છે એ દેહાંતર કરતો રહે છે, એક શરીરમાંથી બીજા શરીરમાં. એવી રીતે આપણે અત્યારે આ મનુષ્ય જન્મમાં છીએ, એના પહેલા આપણે કેટલા બધા જન્મો લઈ ચુક્યા છે. અને એ વખતે પણ, બરાબર, એ કેટલા બધા જન્મો લીધા. એ કેમ લીધા? કારણ કે આપણને આ જ્ઞાન હતું જ નહીં કે આપણે શેના માટે કામ કરવાનું છે, બરાબર. તો મનુષ્ય જન્મના અંદર પણ એવું જ છે કે આપણે સકામ કર્મ કર્યા હશે એટલે મનુષ્ય જન્મ મળ્યો છે. મનુષ્ય જન્મ બહુ ઇઝીલી નથી મળતો, બરાબર. તો મનુષ્ય જન્મ આપણે મળ્યો છે તો સકામ કર્મ કર્યા છે. પણ મનુષ્ય જન્મ પણ શું છે, આગળના શ્લોકોમાં આપણે જયારે જોઈશું 7મા અધ્યાયના અંદર કે આપણું જે આ જે છે ને ભૌતિક, એ શું છે, દુઃખાલયમ છે. આપણે આ ભૌતિક જગતના અંદર રહે છે, એ શું છે, દુઃખાલય છે. તો એ પણ આપણું મેઇન ફોકસ શું હોવું જોઈએ, મેઇન એમ શું હોવું જોઈએ કે આપણે ભગવાનને પ્રાપ્ત કરીએ, બરાબર, ભગવત ધામમાં અંદર આપણે પાછા જઈએ. તો અહીંયા સકામ કર્મ કરવા માટે પણ ભગવદ્ ગીતામાં ના પાડી છે, એના ખાલી ને ખાલી ભગવાન માટે કામ કરવા કીધું છે. તો અહીંયા ગાડી ઘણા બધા એવું સમજી બેઠે છે કે સંન્યાસ, બરાબર, કર્મ સંન્યાસ, કે એમને ખાલી જ્ઞાન કે શું છે, ભગવાન વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરવા એક જગ્યાએ જતા રહે છે, બરાબર. અને બીજા છે કે એ જ વસ્તુ કે આપણને ભગવાને ભૌતિક ગુણો જે આપ્યા છે એ ગુણોનો ઉપયોગ કરીને ભૌતિક જે વસ્તુઓ આપણને ભગવાને આપી છે એ બધી જ વસ્તુઓનો ઉપયોગ કરીને આપણે એને ભગવાનના કામમાં કેવી રીતે લગાડવું, બરાબર. અહીંયા ગાડી એવું જ છે, જેમ કે આપણે એમ કહીએ કે ત્યાગ કરીએ, બરાબર, પરંતુ ત્યાગ ક્યારે કરી શકાય? હું એવું કહું કે હું મારા પરિવારનો ત્યાગ કરું, પણ એ મારા પરિવારનો, જયારે મારું છે ત્યારે હું એનો ત્યાગ કરી શકું, બીજાના પરિવારનો હું ત્યાગ કરી શકું નહીં કરી શકું. કેમ? કારણ કે મારું નથી. તો અહીંયા પણ આપણે સમજવા જેવું છે કે આ જે જગતમાં આપણને જે કાંઈ પણ મળ્યું છે આપણું તો કશું છે જ નથી, એના માલિક તો ભગવાન છે. તો આપણે એ વસ્તુનો ત્યાગ કરવા વાળા કોણ છે, બરાબર. તો આપણે તો એનો ત્યાગ કરી જ નથી શકવાના. તો અહીંયા એવું કીધું છે કે જે વ્યક્તિ, બરાબર, તો એ રીતનો જે ત્યાગ કરે છે પણ એના અંદર કૃષ્ણ ભક્તિ નથી, બરાબર, એ જ્ઞાન ભગવાનનું જ્ઞાન એની પાસે નથી, તો એ કેવું છે, વ્યર્થ છે. અને ફરીથી સકામ કર્મમાં તો બંધાશે જ, બરાબર છે. અને અહીંયા ગાડી જે છે અને આ સંન્યાસી છે કે જે એની પાસે જે કંઈ પણ વસ્તુ મળી છે એ બધી જ વસ્તુને કોના માટે વાપરે છે, ભગવાન માટે વાપરે છે. કે જેમ કે એઝ ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ કે કોઈની પાસે માર્કેટિંગ સ્કિલ બહુ સારી છે, બરાબર, તો એ માર્કેટિંગ સ્કિલના અંદર એ કોનામાં વાપરી શકે, ભગવાનના
કામના અંદર કે જેવી રીતે એને બુક ડિસ્ટ્રીબ્યુશન કરવાનું છે, બરાબર, ક્લાસીસ નો પ્રચાર કરવો છે, ભગવદ્ ગીતાનો પ્રચાર કરવો છે, તો એના અંદર એ યુઝ કરી શકે. પણ એની જ જગ્યાએ કોઈ સારો એવો કંપનીનો એક માર્કેટિંગ સ્કિલ વાળો બહુ સારો એવો જે છે, બરાબર, એવું કે ના મારે તો આ બધું કરવું નથી, હિમાલયમાં જઈને મારે બેસી રહેવું, તો એનાથી કોઈને કશો ફાયદો થતો નથી, બરાબર. તો એવી જ રીતે આપણને જે કાંઈ પણ મળ્યું છે બધું જ કોનું છે? ભગવાનનું છે. તો આપણે એને ભગવાનના કામમાં યુઝ કરવાનું છે, એને જ કહેવાય છે કર્મયોગ, બરાબર. એ છે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. તો ભગવાને જવાબ આપતા કહ્યું કે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ એ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ એ શ્રેષ્ઠ છે, જેવું અત્યારે આપણે કીધું એ, બરાબર. બંને રીતે આપણને ભગવત પ્રાપ્તિ થઈ શકે. પહેલામાં થોડી ડિફિકલ્ટ છે, હિમાલયમાં જઈને બધી જ વસ્તુનો ત્યાગ કરી દઈને આપણને મળશે તો ખરું, પણ બહુ ડિફિકલ્ટ છે, બરાબર. પરંતુ જે બધી વસ્તુ, ભૌતિક વસ્તુ આપણને જે મળી છે, એ વસ્તુઓને પણ ભગવાનના અંદર યુઝ કરવું એ ઇમ્પોર્ટન્ટ છે. એનાથી જ આપણે એ શ્રેષ્ઠ છે, ભગવાન આપણને પ્રાપ્ત થશે. તો શું માનવ સેવા એ માધવ સેવા સમાન છે? તમારે જવાબ આપવાનો છે. માનવ સેવા કરવી એ માધવ સેવા કરવા બરાબર જ છે. હરે કૃષ્ણ. ઓકે, મહેશ માછી પ્રભુજી કે છે ના. ઓકે, હેન્ડ રેઝ તો કરો. પારુલ ગોર માતાજી કે છે ના. ઓકે, બધા ચેટ બોક્સમાં જવાબ આપે છે. યસ, લલિત કુમાર વેદ પ્રભુજી હેન્ડ રેઝ કર્યો છે. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ માતાજી. હરે બંને વસ્તુ કૃષ્ણ. અલગ અલગ છે કે માનવ સેવા કરીએ એટલે માધવ સેવા નથી કરવાની એવું નથી એમ. અને હા માનવ સેવા કરી લીધી એટલે આપણે માધવ સેવા થઈ ગઈ, એ બરાબર સાચું નથી એમ. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. યસ, તો ચેટ બોક્સમાં જે જવાબ આપ્યા છે, વિક્રમ પંડ્યા પ્રભુજી કે છે કે હા, નિશા ધ્રુવ પ્રભુજી કે છે કે ના, અલ્પેશ કલોત્રા પ્રભુજી ના માતાજી કે છે કે હા માતાજી કે છે. ઓકે, બરાબર. ના, તો આમાં કીધું છે, બરાબર, માનવ સેવા એ માધવ સેવાની સમાન નથી, બરાબર. કે એ કેવી રીતે નથી એ આપણે આગળ જોઈએ, બરાબર. તો માનવ સેવા, બરાબર, અને માધવ સેવા એ બંને અલગ કેમ છે? ઘણા બધા લોકોને એવું થાય કે ઘણા બધા ગરીબ છે, અત્યારે શિયાળો આવ્યો તો ચાલો આપણે એમને ધાબળા ઓઢાવી દઈએ, બરાબર. અત્યારે ઉનાળો આવ્યો છે તો ચપ્પલની સેવા કરશે, ચોમાસું આવ્યું તો છત્રી આપશે, બરાબર. તો એ બધું શું છે? એ માનવ સેવા છે. પરંતુ એના અંદર ભગવાન ક્યાં છે? બરાબર, ભગવાન તો છે જ નથી ને. તો આગળ આપણે જોઈશું એક ઉદાહરણ તરીકે, આપણે એક કથા લઈશું અહીંયા ગાડી. કોણ છે? તો આ નૃગ રાજાની કથા છે. તો નૃગ રાજા હતા, એમની પાસે ઘણું બધું ધન, વૈભવ, ઐશ્વર્ય ઘણું બધું હતું, બરાબર. તો અહીંયા ગાડી એ રોજનું શું કરે કે રોજ હજારો ગાયો એ છે ને બ્રાહ્મણોને દાન કરતા હતા, બરાબર. તો બ્રાહ્મણોને દાન કરતા હતા, એમાં પણ કેવી હિષ્ટપૃષ્ટ ગાય અને બહુ જ સોના ચાંદીથી મઢેલી ને એવી બધી શણગારેલી ગાય આપે. તો એમાં એવું થયું એક દિવસ રોજનું એમનું તો આ કામ હતું, નિત્ય કર્મ, રોજ આટલી હજારો ગાયો જે બ્રાહ્મણો હતા એમને આપવાનું હતું. તો એક દિવસ એવું થયું કે બ્રાહ્મણોને દાન કરે છે, અને એક ગાય એમાંથી એવી છે કે રાત્રે છે ને ફરતી ફરતી ફરીથી નૃગ રાજાના વાડામાં આવી જાય છે. તો ત્યાં આવી જાય છે, પેલો બ્રાહ્મણ છે ને એને ફરીથી એને બીજા દિવસે મતલબ શોધે છે કે મારી આ ગાય ગઈ ક્યાં એમ. તો એ શોધતા શોધતા ત્યાં ગયા છે ને આ કરતા કરતા સવાર પડી જાય છે. તો સવાર પડી જાય છે, નૃગ રાજાનું આ ફરીથી ચાલુ થઈ જાય છે કે બધા બ્રાહ્મણોને ગાયો દાન કરે છે. તો હવે જે બીજા બ્રાહ્મણો આવ્યા છે એમને બધું દાન કરી દીધું. હવે પેલા જે બ્રાહ્મણ જેની ગાય અહીંયા ગાડી આવી ગઈ છે, એ જોવે છે કે મારી ગાય તો આ જે રાજા છે એમને બીજા બ્રાહ્મણને આપી દીધી છે. તો એ રાજા પર ગુસ્સે થાય છે અને કહે છે કે ભાઈ તમે આ જે બ્રાહ્મણને જે ગાય આપી છે એ તો મારી છે, તમે ગઈકાલે તો મને આ દાન કરી હતી, તમે હવે આ બ્રાહ્મણને આપેલું દાન ફરીથી પાછું લઈ લીધું, એ તો મોટો ગુનો છે, બરાબર. તો એમ કરીને પછી નૃગ રાજા કહે છે કે મને ખબર નથી કે આ કેવી રીતે અહીંયા ગાડી આવી છે, અને આ તમને એવું હોય તો મારી પાસે ઘણી બધી બીજી ગાય છે, તમારે જેટલી જોઈતી હોય, જેવી જોઈતી હોય તમે લઈ જાવ એમ. વખતે કે ના મારે તો આ જ ગાય જોઈએ. ત્યારે પેલા જે બ્રાહ્મણને આપી દીધી હતી ફરીથી એમને કહે છે કે તમે આ આપી દો. પેલા કે ના હું તો ના આપું, જે મને મળી ગઈ છે હવે ના આપું. હવે રાજા તો ફસાઈ ગયા. તો અહીંયા ગાડી પછી પેલા જે બ્રાહ્મણ છે જેની ગાય અહીંયા ગાડી આવી ગઈ હતી એમને શ્રાપ આપે છે કે હવે છે ને નેક્સ્ટ જન્મના અંદર, બરાબર, કે આનું ફળ તો તમારે ભોગવવું જ પડશે. તો હવે જયારે નૃગ રાજા છે, બરાબર, એ શેના માટે ગાયો શેના માટે આપતા હતા? પુણ્ય કર્મ કરવા માટે, બરાબર. તો એ જ એના કન્સેપ્ટમાં આપણે જઈએ કે કેવી રીતે માનવ સેવા. હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે,
તો કેવી રીતે માનવ સેવા એ માધવ સેવાની સમાન નથી, એ કન્સેપ્ટમાં આપણે આગળ જઈએ છીએ, બરાબર. તો અહીંયા ગાડી એમને જોયું કે હું જે કરું છું એ કોના માટે, પુણ્ય કર્મ કે પોતાના સકામ કર્મ માટે, હે ને. તો અહીંયા ગાડી એ શું કહેવાય, એ કામ કરતા હતા, પરંતુ એના અંદરથી એ ફરીથી બંધાઈ ગયા, કંઈક ને કંઈક ભૂલ થઈ ગઈ એટલે બંધાઈ ગયા. તો હવે જયારે એમનું મૃત્યુ થાય છે ત્યારે એમને 2 ઓપ્શન આપે છે કે તમે સારા કર્મ કર્યા છે એટલા માટે કે તમને સ્વર્ગલોકની પ્રાપ્તિ થશે, અને બીજું કે તમે આવી રીતે તમને આ પણ મળ્યું છે, શ્રાપ પણ મળ્યું છે, તો બોલો કે તમને સારા કર્મનું ફળ આપું કે પછી ખરાબ કર્મનું ફળ આપું, પહેલા તમે કહો, તમારી ચોઈસ થી હું તમને આપું બીજો જન્મ. તો કે કઈ નહીં, તમે મને છે ને મારા પહેલા ખરાબ કર્મોના ફળ મને તમે આપી દો, પછી બીજું. તો એ ખરાબ કર્મના ફળ રૂપે એમને એક ગરોળીનો અવતાર મળે છે, એકદમ મોટી વિશાળકાય ગરોળી હોય છે. હવે આ જે કથા છે એ ક્યારની છે, ત્રેતાયુગ સતયુગની છે, અને પછી એના બીજા એટલે કે દ્વાપર યુગના અંદર, બરાબર, આ મોટી ગરોળી છે કુવાના અંદર હોય છે. જ્યારે કૃષ્ણ ભગવાન એમના બાળકો સાથે ત્યાં જાય છે અને ત્યાંથી બોલ પડી જાય છે કુવામાં, ત્યારે એ લેવા જાય છે અને ત્યાં આગળ એટલી મોટી વિશાળકાય ગરોળીને જોવે છે ભગવાન અને એને ટચ કરે છે, ત્યારે એમાંથી ફરીથી જે નૃગ રાજા છે એમાંથી પ્રકટ થાય છે. તો અહીંયા ગાડી કહેવાનો મતલબ એવો છે કે એક, બરાબર, આટલા બધા સારા કર્મ કરવામાંથી એમને એક એવી ભૂલ થઈ કે એના માટે એમને છેક સતયુગમાંથી દ્વાપર યુગ સુધી કેટલું બધું પરિશ્રમ એટલે કેટલી બધી વેટ કરવી પડી ભગવાનના દર્શન માટે, ભગવાનની મુક્તિ માટે, બરાબર. તો હવે અહીંયા ગાડી પછી કહે છે કે ભગવાન મારા મતલબ કે મને તમારા દર્શન કેવી રીતે થઈ ગયા, એવું તમે શું કર્મ કર્યું હતું મારા એ જન્મના અંદર કે અહીંયા ગાડી મને તમારા દર્શન થઈ ગયા એમ. ત્યારે પછી એમને કીધું કે તમારા ત્યાં કોઈક વાર કોઈ ભક્તો આવ્યા હશે, બરાબર, અને એના અંદર એ ભગવાનના કોઈક બુક્સ હશે, એની તમે પ્રતો છપાવવામાં એના માટે તમે દાન કર્યું હશે, કંઈક યોગદાન કર્યું હશે, અને એનાથી, બરાબર, તો એ જે કર્મ કર્યું હતું એ ભગવાન માટે કર્યું હતું, પણ કંઈ પણ ફળની ઈચ્છા વગર કર્યું હતું. ત્યારે જઈને, બરાબર, એ વખતે એ લોકો એ ડિવોટીઝ જે હતા એમને કીધું હતું કે તમને ભગવાન પ્રાપ્ત થશે, અને એના કારણે અત્યારે જે ગરોળી છે એમાંથી ભગવાને ફરીથી આ જે કર્મ હતું, બરાબર, ખરાબ, અને એના શ્રાપમાંથી ભગવાને એમને ઉગારી લીધા. તો અહીંયા ગાડી આપણને એ ખબર પડે છે કે આપણું જે માધવ સેવા છે, બરાબર, એ માનવ સેવા કરતા કેમ શ્રેષ્ઠ છે, અને માનવ સેવા એ માધવ સેવા સમાન કેમ નથી. કારણ કે આપણે જે માનવ સેવા કરીએ છીએ બધું શેમાં આવે છે, સકામ કર્મમાં આવે છે. એના અંદર આપણને કંઈક ને કંઈક ફળની ઈચ્છા તો રહેલી જ હોય છે, બરાબર. કેવી રીતે ફળની ઈચ્છા રહેલી હોય છે કે હું કોઈકને સારું કરી દઉં તો કાં તો મારી શું કહેવાય વાહ થાય, બરાબર, તો એના અંદરથી મારો ઈગો વધશે, પછી ક્યાંક તો મારી પાસે વધારે છે તો હું આ લોકોને આપી દઉં, બરાબર, કે કાં તો પછી મારા પુણ્ય કર્મના અંદર કે મારે પુણ્ય કર્મ કરવા છે, મારે સ્વર્ગ પ્રાપ્ત કરવું છે, બરાબર, કે મારો નેક્સ્ટ બર્થ છે એ મારો સારો થાય. તો આના અંદર આપણે કંઈક ને કંઈક એવી ઈચ્છા છે જેના લીધે આપણે એ કામ કરીએ છીએ, પરંતુ ભગવત કામ, બરાબર, કે ભગવાન માટે કરેલું કર્મ છે એના અંદર આપણને કોઈ પણ બંધન કરતા થતું નથી. કેમ? કારણ કે તમામે તમામ વસ્તુના સ્રષ્ટા કોણ છે, ભગવાન છે, એમના માટે કરેલું કામ જે છે એ આપણને બંધન કરતા થતું નથી. અહીંયાથી આપણને જોવાઈ જાય છે, બરાબર, કે નૃગ રાજાએ એ વખતે જે ભગવાન માટે ભગવત કાર્ય કર્યું હતું એ પણ કોઈ પણ ફળની આશા વગર, તો એના માટે ભગવાનના દર્શન થયા, બરાબર, ભગવત પ્રાપ્તિ થઈ. તો એ રીતે માનવ સેવા એ માધવ સેવા સમાન નથી. કરવું જોઈએ એવું નથી કે નથી કરવું જોઈએ, પણ બધું જ ભગવત કાર્યના અંદર ભગવત પ્રીત્યાર્થે જ કરવું જોઈએ, બરાબર. તો જ્યારે મુક્તિ મેળવવા માટે આતુર વ્યક્તિઓ પરમ પુરુષ ભગવાનને લગતી વસ્તુઓનો ત્યાગ કરે છે, તેમને ભૌતિક માની લે છે, ત્યારે તેમનો ત્યાગ અપૂર્ણ કહેવાય છે, બરાબર. ઘણા બધા લોકોને હોય કે હિમાલયમાં જઈ અને આપણે શું કહેવાય ત્યાં જઈને આપણે શાંતિથી ઓમ ઓમ કરીને કે પછી ભગવાનને પ્રાપ્ત કરવાના અષ્ટાંગ યોગના અંદર ધ્યાન લગાવે છે, બધું કરે છે, બરાબર. તો એ શું છે કે બધી જેટલી ભૌતિક વસ્તુઓ એમને મળી છે બધાનો ત્યાગ કરી દે છે. એ લોકો શું માને છે કે ભગવાને આપણને જે કાંઈ પણ આપ્યું છે, અત્યારે અહીંયા મોકલ્યા છે આપણને ભગવાને, આપણો જે જન્મ થયો છે, તો જે પણ વસ્તુ આપણને મળી છે બધી જ વસ્તુ ભગવાને આપી છે આપણને, તો ભગવાનના કામ માટે આપણે એમને યુઝ કરવાની છે, નહીં કે એનો ત્યાગ કરવાનો. કારણ કે આપણું છે જ નથી તો આપણે ક્યાંથી ત્યાગ કરવાના હતા, બરાબર. તો એમને આપણે ભગવાનના અંદર આપણે યુઝ કરવાનું છે. તો અહીંયા એવું કે છે કે એમને ભૌતિક માની લે છે ત્યારે તેનો ત્યાગ કેવો છે, અપૂર્ણ છે. તો એ ત્યાગ કેવો છે, અપૂર્ણ છે. અત્યારે ઘણા બધા લોકો આપણે એવું કહીએ ને કે દીક્ષા લીધી, ઇસ્કોનના અંદર દીક્ષા એટલે ઇનિશિએશન, હરિનામ ઇનિશિએશન કહેવાય, એના અંદર કે આપણે 16 માળા કરવાની ને આ નિયમ ને એવું બધું હોય, તો આપણે કહીએ ને કે દીક્ષા લીધી, હે તો એ દીક્ષા લઈ લીધી આ ઉંમરે, તો હવે કામ કરીશ કે નહીં, ઘરમાં રહીશ કે નહીં, લગ્ન કરીશ કે નહીં, મતલબ આ બધા પ્રશ્નો આપણને પૂછે, બરાબર. તો કેમ? કારણ કે દીક્ષા એટલે લોકોને એવું કે ત્યાગ, હે ને, સંન્યાસી બની જવું એને દીક્ષા છે, એવું નથી.
અહીંયા આગળ એવું કીધું છે કે એ ત્યાગ કેવો છે? અપૂર્ણ છે. બરાબર, તો આપણે ભગવાનના માટે બધી જ વસ્તુનો ઉપયોગ કરીને જે કરીએ છીએ એ બધું શું છે? ત્યાગ છે. આપણી ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરીને ભગવાન માટે જે કામ કરીએ છીએ એ સાચો આપણો ત્યાગ છે. તો જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થાય છે. બરાબર, તો સંન્યાસી કોને કહેવાય? અહીંયા આગળ સંન્યાસીની ડેફિનેશન આપી છે કે કોને કહેવાય છે સંન્યાસી? કે તો એ કર્મફળનો તિરસ્કાર પણ નથી કરતો. અત્યારે આપણે જે કાંઈ પણ ભોગી રહ્યા છે એ બધું શું છે? આપણા કર્મોના ફળ છે. આપણને જે કાંઈ મળી રહ્યું છે બધું કર્મનું ફળ છે. તો આપણે એનો તિરસ્કાર પણ નથી કરવાનો, એનો ત્યાગ નથી કરવાનો, અને આપણને કોઈ કર્મફળની ઈચ્છા પણ નથી. અત્યારે આપણે જે કામ કરીએ છીએ એની ઈચ્છા નથી કે મને આ વસ્તુ અહીંયાથી મળશે. બરાબર, તો એક ઈચ્છા વગરનું કામ કે કેવું છે? અકર્મ. બરાબર, કે જયારે આપણે ભગવાનને જાણીને જ્ઞાનની સાથે આપણે જયારે કર્મ કરીશું ત્યારે એના અંદર આપણી ઈચ્છા નહીં હોય. બરાબર, તો કેવી રીતે કે મારે જમવાનું બનાવવું છે તો કોના માટે? ભગવાન માટે બનાવીશું. બરાબર, કે હું સવારમાં મારું નિત્યક્રમ કરું છું તો એ કોના માટે? ભગવાન માટે. હું સરોજ સ્નાન કરવા જાઉં છું તો કેમ? કારણ કે હું ભગવાન સામે જયારે જઈશ ત્યારે મારા ભગવાનને સારું લાગશે એટલા માટે આપણે સ્નાન કરીને જઈએ છીએ. બરાબર, તો આ બધી વસ્તુ કે આપણી ડેલી એક્ટિવિટી આપણી જેટલી પણ છે બધી જ વસ્તુ છે એ આપણે ખાલી ને ખાલી ભગવાન માટે જયારે કરીશું ત્યારે બરાબર એને શું કહેવાય છે? જેને સંન્યાસી. એટલે કર્મફળની કોઈ ઈચ્છા નથી. મારી સાથે જે થશે એ પણ મારે ભગવાન માટે આ કરવાનું છે. બરાબર, તો હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનથી સહેજથી પાર કરી જાય છે. તો આ ભૌતિક બંધનમાંથી એને શું કહેવાય? નક્કી મુક્તિ મળે જ છે. તો ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. બરાબર, અહીંયા આગળ બે પ્રકારના જે સંન્યાસી છે એની વાત કરી છે. બરાબર, તો એક માયાવાદી છે અને એક વૈષ્ણવ ભક્ત છે. માયાવાદી શું કરે છે કે એ લોકો ખાલી શું કે આ બ્રહ્મ જ્યોતિ, બરાબર, બ્રહ્મના અંદર જ એ લોકો એમનું પોતાનું ધ્યાન લગાવે છે અને એ ધ્યાનના અંદર એ લોકો શું કરે છે કે એમનું આખું ને આખું જીવન આપી દે છે ત્યાં જઈને. અહીંયા આપણને આ જોવાય છે. બરાબર, તો એક આ છે એ પણ સંન્યાસી આપણને લાગે છે કે જેમને ઘર બાર બધું છોડીને આવી ગયા છે. બરાબર, તો એ છે અને એ શું કરે છે કે ત્યાં ને ત્યાં એમનું ધ્યાન લગાવે છે. બીજું કઈ જે કરતા નથી, બધી જ વસ્તુનો ત્યાગ કરી દીધું છે કે ના મારે કશું પહેરવું છે, નાવું નથી, વાળ મોટા મોટા છે, પછી કઈ જ કરવું નથી. બરાબર, તો આ બધી જ વસ્તુ કે ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાનો ટ્રાય કરે છે. પરંતુ બરાબર, આ જ વસ્તુ ઇન્દ્રિયો એટલી બધી પ્રબળ છે ભૌતિક જીવનના અંદર કે એ શું થાય છે કે ક્યારે ને ક્યારે કંટાળી જાય છે એ વસ્તુથી અને ફરીથી પાછા આવે છે. બરાબર, અને ફરીથી પાછા આવે ત્યારે શું કરે? કોઈક ને કોઈક સેવા કાર્યમાં જોડાય. સેવા કાર્ય એટલે કે કેવા? એ પણ સકામ કર્મ, કે કોઈકના શું કહે માનવ સેવામાં જોડાય, જીવ સેવામાં જોડાય. બરાબર, કે પછી પ્રકૃતિ દયા, આ બધી વસ્તુઓ જે છે એના અંદર જોડાય છે. કારણ કે એમને ભગવત પ્રાપ્તિ ત્યાં થતી નથી, કારણ કે એમાં એ બહુ ડિફિકલ્ટ છે. જ્યારે એ જ સમયે જે વૈષ્ણવ છે, બરાબર, જે વૈષ્ણવ સંન્યાસી છે એ શું કરે છે કે એની દરેકે દરેક ઇન્દ્રિયોને શું કરે છે? ભગવાનમાં લગાડે છે, ભગવાન પાસે જાય છે, ભગવાનની સેવા કરે છે. બરાબર, ડેલી એ લોકોનું રૂટીન કેવું હોય છે? ભગવાનના પ્રમાણે. ભગવાન જે ટાઈમે ઉઠે છે એના પહેલા એમને ઉઠવાનું, ભગવાન જે સમયે ભોગ ગ્રહણ કરે છે એના પહેલા એ લોકોએ ત્યાં આગળ એનું પ્રિપેરેશન કરવાનું. આ બધી જ વસ્તુ બરાબર કે જે ભગવાને કીધું છે ભગવદ્ ગીતામાં જે પણ આપ્યા છે એને ફોલો કરે છે. એટલે આ ડિવોટીઝ કેવા છે? હંમેશા ખુશ રહે છે. બરાબર, હંમેશા ખુશ રહે છે એટલા માટે એ લોકોને કંટાળો પણ નથી આવતો અને એના લીધે એમની દરેકે દરેક ઇન્દ્રિયોને એ લોકો કંટ્રોલ કરી શકે છે. કેમ? કારણ કે એમને ઇન્દ્રિયોને શું કહેવાય? બંધ નથી કરી દીધું. બરાબર, કે અત્યારે આપણે આ જોઈ માયાવાદી જે સંન્યાસી છે એ લોકો કે ના મારે આ જોવું ના જોઈએ, તો કોઈ આવે એમની સામે તો આંખો બંધ કરી દે. બરાબર, તો એવું છે નહીં. બરાબર, કે આ ખાવું ના જોઈએ તો એ મતલબ કે કઈ પણ વસ્તુ એમ. બરાબર, તો એ બધી જ વસ્તુઓને શું કરે છે? ત્યાગ કરી દે છે. એટલા માટે ડિફિકલ્ટ છે, ત્યાં સર્વાઈવ નથી કરી શકતા. અને બીજું કે શું કે બ્રહ્મ જ્યોતિ હજી સુધી ખાલી ભગવાનને જોવાની ટ્રાય કરે છે, ભગવાનને શોધવાની ખાલી ત્યાં જ ધ્યાન લગાવે છે. જ્યારે આ લોકો ભગવાનને જાણે છે, બરાબર, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એમનું જે સાકાર રૂપ છે એને જાણે છે ને એના માટે જ બધા કર્મ કરે છે એમને. એટલે એમની ઇન્દ્રિયો ઓટોમેટિક કંટ્રોલ હોય છે અને ખુશ પણ હોય છે એ જ સમયે. બરાબર, તો ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરીએ ભગવાનને જાણ્યા વગર, બરાબર, કે એમને શું ગમે છે, એમની સેવાઓ કેવી છે, એમને જાણ્યા વગર, જ્ઞાન વગર જયારે કર્મોનો આપણે ત્યાગ કરીએ ને તો આપણે સુખી થઈશું નહીં. પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલા આ જે ઉપર આપણને વૈષ્ણવ જે ડિવોટીઝ જોવાય છે, બરાબર, એ સંન્યાસી જોવાય છે. એ લોકો શું કરે છે કે ભગવાનના અંદર
હે ને, કે ભક્તિમય સેવામાં પરોવાયેલા છે, હંમેશા વિચારશીલ હોય છે અને પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. હવે કહે છે કે જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે, એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. બરાબર. તો શું કે છે અહીંયા ગાડી કે જે શું કહે ભક્તિ ભાવે કર્મ કરે છે અને વિશુદ્ધ આત્મા છે, મન અને કર્મ ઇન્દ્રિયોને હંમેશા વશમાં રાખી શકે છે. તો જ ઇન્દ્રિયોને કોણ વશમાં રાખી શકે? આપણે અત્યાર સુધી 2 જે ચેપ્ટર છે એના અંદર આપણે જોઈ ગયા, બરાબર, કે આપણું પતન કેવી રીતે થાય છે, હે ને. તો ઇન્દ્રિયો જે મેઇન છે, કે આપણે ઇન્દ્રિયો આપણી જો કંટ્રોલ ના હોય તો આપણી આત્માને પણ શું કરે છે, એનો આત્માનો પોતાનો જે સ્વભાવ છે એ નથી જોવા દેતા. બરાબર. આપણી આત્મા કેવી છે? આવરણ થઈ ગઈ છે આ ભૌતિક વસ્તુઓથી. બરાબર. તો આ ભૌતિક સ્વભાવ આપણો જે છે, તો એને એ કંટ્રોલ, ઇન્દ્રિયો કંટ્રોલ ક્યારે થશે? જ્યારે આપણે ભક્તિ ભાવે કર્મ કરીશું ત્યારે. બરાબર. અને આવો વ્યક્તિ છે ને એ સૌને પ્રિય છે. બરાબર. કેમ પ્રિય છે? તો એ દરેક જીવને શું માને છે કે આ તો ભગવાનના છે. બરાબર. ભગવાનમાંથી ઉત્પન્ન થયા છે. કેમ? એ ખોટું બી નથી. અત્યારે આપણે ગોલોક ચાર્ટ જો એના અંદર મહાવિષ્ણુમાંથી ઘણા બધા ભૌતિક જગત આવે છે. તો આપણે એકચ્યુઅલમાં કોનામાંથી આવીએ છીએ? ભગવાનમાંથી. તો દરેક જીવ, બરાબર, અને એના અંદર જોઈએ છે કે આપણે ક્ષીરોદક્ષાય વિષ્ણુ જોયા. તો ક્ષીરોદક્ષાય વિષ્ણુ જે છે દરેક પરમાત્માના અંદર એઝ અ પરમાત્મા દરેકના હૃદયમાં બિરાજમાન છે. એ અત્યારે આગળના શ્લોકમાં પણ આવશે. બરાબર. તો એ દરેકના અંદર બધા જ પ્રાણીને સેવા કરે છે. બરાબર. જે ભક્ત છે તમામ જીવની સેવા કરે છે. તો એના માટે એ દરેક જીવ, બરાબર, દરેક મનુષ્યને, દરેક વ્યક્તિને પ્રિય હોય છે. એ જયારે પ્રિય હોય છે ને ત્યારે શું થાય છે કે એની જેની ચેતન આત્મા હોય છે ને એ ખુશ હોય છે. બરાબર. એને આનંદની પ્રાપ્તિ થાય છે. હવે આનંદની પ્રાપ્તિ થાય છે ને ત્યારે શું થાય છે કે એની ઇન્દ્રિયો કંટ્રોલ જ રહે છે. બરાબર. એને કોઈ પ્રકારનું પ્રોબ્લેમ થતી નથી. પરંતુ આપણે જો કોઈ વ્યક્તિ હંમેશા ખુશ નથી, આનંદમાં નથી, બરાબર, તો એને શું થાય છે કે એની મન, વાણી અને એ બધી વસ્તુ કેવું છે કે એનાથી જો એ તકલીફ થાય તો એના અંદર એનું હૃદય છે, એનું મન છે, બરાબર, એના અંદર એને ઉત્તેજના થાય છે અને આપણે કહીએ કે આપણને ટેન્શન આવે, બરાબર, ચિંતા થાય. આ બધી વસ્તુઓ આપણે જોઈએ છે ને કે જયારે ક્રોધ આવે એ વખતે આ બધી વસ્તુ આપણને અનુભવ કરવા મળે છે. પરંતુ જે ભક્ત છે એ ક્યારેય આ વસ્તુ અનુભવ કરતા નથી. કેમ? કારણ કે તે હંમેશા તે સામેવાળા જે જીવ છે, જે પ્રાણીઓ છે, એ ભગવાનને શું કહે ભગવાનના માને છે. માટે દરેક વ્યક્તિને તે ભક્ત કેવો હોય છે? પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. કેવી રીતે? તો એક અહીંયા ગાડી કમળનું એક ઉદાહરણ આપણને અહીંયા ગાડી આપે છે. બરાબર. તો આ જગતમાં રહીને વ્યક્તિ પોતાની ફરજ કેવી રીતે નિભાવી શકે? તમે લોકો ચેટ બોક્સમાં જવાબ આપી શકો છો. બરાબર. કે આ જગતમાં રહીને આપણી તમામ ફરજો છે એ આપણે ભગવાનના પ્રીત્યર્થે આપણે કરવી જોઈએ. તો કેવી રીતે લિપ્ત રહે છે? તો આ ભૌતિક જગતના અંદર આટલી મલિનતા વાળું જગત છે, બરાબર, પણ તેના અંદર જે ડિવોટી છે, જે ભગવાનની ભક્તિ કરે છે, બહાર તરી આવે છે. કેવી રીતે? તો જેવી રીતે આ કમળ છે, બરાબર, તો એ કમળને પણ કેવું છે? મનુષ્ય કર્મ પર પરમેશ્વરને સમર્પિત કરીને આસક્ત રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે. જે તેમ કમળપત્ર જળથી અસ્પર્શ રહે છે, તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. તો આપણે આટલી મલિનતા વાળા જે ભૌતિક જગતમાં રહીએ છીએ, જ્યાં આગળ ક્ષણે ક્ષણે આપણને જે કર્મનો બંધન લાગે છે, બરાબર, પાપમય કર્મના બંધન લાગે છે. પરંતુ જો આપણે ભક્તિમય સેવા કરીશું તો આપણે આ બંધનોથી મુક્ત રહીશું. જેવી રીતે કમળ એ પાણીથી, બરાબર, એનાથી અલિપ્ત રહે છે અને વળી નથી શકતું, એવી જ રીતે આ જે ભવસાગર છે, બરાબર, આ જે તળાવ છે એ પાણીના અંદર, એ ભવસાગરનું જે પાપમય જે વસ્તુઓ છે એ આપણને અડી શકતું નથી જ્યારે આપણે ભગવાનની ભક્તિપૂર્વક સેવા જ્યારે કરીશું ત્યારે. તો યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. બરાબર. તો જે યોગીજનો છે, બરાબર, તો અનાસક્ત થઈને આ જેટલી પણ બધી વસ્તુઓ છે, બરાબર, એનાથી કોઈ જ આસક્તિ નથી. મને જે મળ્યું તે મળ્યું, જે નથી મળ્યું તે નથી મળ્યું. બરાબર. કોઈ જ વસ્તુ એવું નથી કે આ મારું છે. બરાબર. અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા, એમનું શરીર કોના માટે યુઝ કરે છે? ભગવાન માટે. મન, બુદ્ધિ, ઇન્દ્રિય પણ કોના માટે? ભગવાન માટે. તો એના દ્વારા કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કામ કરે છે. તો આપણે એ સમજવું છે કે આપણે આટલા બધા જન્માંતરથી અત્યારે આપણે અહીંયા આવ્યા છે, તો એ શું કરવાનું છે? તો આપણે શુદ્ધિકરણની પ્રક્રિયા કરવાની છે. કોનું શુદ્ધિકરણ? તો આપણી આત્માનું શુદ્ધિકરણ. કેમ આત્માનું શુદ્ધિકરણ? તો આત્માનું શુદ્ધિકરણ કેમ? તો આપણે આગળના ચેપ્ટરમાં જોયું તેમ આપણી આત્મા કેવી છે? તો આ ભૌતિક જગત છે એનાથી કેવું છે? આપણા જે રજોગુણ છે એનાથી આખું આચ્છાદિત થઈ ગયું છે. જે એક્ઝામ્પલ આપણે જોયા હતા, જેવી રીતે આગ એ ધુમાડાથી થઈ ગઈ છે, બરાબર, પછી કાચ એ
ધૂળથી થઈ ગયો છે, પછી અંદર ગર્ભમાં રહેલું ભ્રૂણ, બરાબર. તો એ બધી વસ્તુ આપણી આત્મા એના અંદર એટલી બધી જતી રહી છે કે આપણે એને સાફ કરવાનું છે. સાફ કરવું મતલબ એનું શુદ્ધિકરણ કરવું. તો શુદ્ધિકરણની પ્રક્રિયા શું છે? શુદ્ધિકરણની પ્રક્રિયા છે કૃષ્ણ ભાવનામૃત, બરાબર. ભગવાન માટે જે કામ કરીએ છીએ, ભગવાન એટલે જ્ઞાન યોગ, ભગવાનને જાણીને એમના માટે જે કંઈક પણ કામ આપણે કરીએ છીએ, આપણી શુદ્ધિકરણની પ્રક્રિયા. તો એ આત્મા શુદ્ધિ, આત્માની શુદ્ધિ કરવાની છે. જો આત્માની શુદ્ધિ આપણે કરીશું તો આત્માનો જે મેઇન સ્વભાવ છે એ છે ભગવાનની સેવા કરવી, ભગવત ધામને પ્રાપ્ત કરવું. આટલા જન્મો જન્માંતરથી આપણે રખડીએ છીએ ભગવત ધામને પ્રાપ્ત કરવા માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે એવા ને એવા કંઈક ને કંઈક કર્મના બંધનોમાં બંધાઈને ફરીથી ને ફરીથી આ ભૌતિક જગતમાં જન્મ લઈ રહ્યા છીએ. તો હવે એટલીસ્ટ આ જન્મમાં તો આપણને ભગવાનનું જ્ઞાન આપણને મળવાની શરૂઆત થઈ છે, તો એટલીસ્ટ આપણે પ્રેક્ટિસ કરવી જોઈએ કૃષ્ણ ભાવનામૃતમાં, ભગવાન માટે કામ કરવાની પ્રેક્ટિસ કરવી જોઈએ કે જેથી કરીને આપણને મુક્તિ પ્રાપ્ત થાય, આત્મશુદ્ધિ થાય આપણી. તો કૃષ્ણ ભાવનામૃત શું છે? આત્મશુદ્ધિનું એક પ્રક્રિયા છે, બરાબર. તો યોગીજનો એ જ કરે છે. શ્રીલા પ્રભુપાદ છે, બરાબર. 70 વર્ષની ઉંમરે વિચારો, 70 વર્ષની ઉંમરે ઘરના કામ નથી થતા અને એ ઉંમરે પ્રભુપાદ ફોરેનમાં જઈને, કે જ્યાં આગળ એમને ઓળખતા નથી, ક્યારે ગયા નથી, એ વિદેશમાં જઈને ભગવાનના નામનો પ્રચાર કરે છે. હવે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે, બરાબર. તો અહીંયા આગળ જે કંઈ પણ આપણે કર્મ કરીએ છીએ, કર્મને આપણે કોને? ભગવાનને અર્પણ કરવાનું છે. પરંતુ જો એને હું ખાલી આ મેં કર્મ કર્યું છે અને એનો યુઝ હું મારા માટે જ કરું છું, જેમ કે હું કોઈ જોબ કરું છું, બરાબર. તો એ જોબમાંથી આ મને જે કાંઈ પણ ફળ મળે છે એ ખાલી ને ખાલી હું મારા માટે યુઝ કરું, મારા માટે યુઝ કરું, મારી ફેમિલી માટે યુઝ કરું, મારા સમાજ માટે યુઝ કરું, બરાબર. તો એનાથી મને કંઈક ને કંઈક હું અહીંયા આગળ બંધનમાં તો બંધાવાની જ છું, બરાબર. એ નક્કી છે. પરંતુ જો હું એને ભગવાન માટે યુઝ કરું તો ભગવાનના કામમાં, કે બુક ડિસ્ટ્રીબ્યુશનના અંદર, મંદિર નિર્માણના અંદર, બરાબર, ભગવાનના અંદર ઘણા બધા એવા ટેમ્પલના અંદર કામ છે, એ બધામાં, તો પછી ભગવદ્ ગીતાના પ્રચારમાં, એ બધી વસ્તુમાં હું જયારે યુઝ કરીશ તો હું આ બંધનમાંથી નહીં બંધાવા, બંધનમાંથી મુક્ત થઈશ. એ વખતે મને કર્મનું બંધન લાગશે નહીં અને શું થશે? શાંતિ પામ. તો ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. જોઈએ છે ને આપણે ડિવોટી ઘણા બધા છે, એમની લાઈફમાં શું છે? શાંતિ જ છે, બરાબર. તો એ પરમ શાંતિ આપણને ક્યાંથી મળે છે? ભક્તિ કરવાથી મળે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ ભગવાનને અર્પણ કરે છે, બરાબર. કર્મનું ફળ આપણે કમાઈને લાયા છે તો શેના માટે? ખાવા માટે. તો એ ખાવા મારા માટે નહીં, આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે નહીં, પરંતુ ભગવાનને ભોગ લગાવવાનું છે, બરાબર. તો એ શું થઈ ગયું? આપણે ભગવાન માટે કર્યું, બરાબર. કે મને કંઈ પણ ક્યાંક ફરવા જવું છે, એ ગમે છે, તો એ કોના માટે? મારી યાત્રા માટે, ભગવાન માટે જવું છે, બરાબર. તો એ બધી વસ્તુઓ જયારે આપણે કરીશું, દરેક કર્મના ફળ આપણને જે મળે છે ભગવાનને આપણે અર્પિત કરીશું. કેમ? કારણ કે આપણી પાસે ખાલી ને ખાલી કર્મ કરવાનો અધિકાર છે, કર્મના ફળનો અધિકાર આપણી પાસે છે જ નહીં, બરાબર. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી, પોતાના શ્રમના ફળનો લોભી છે, બરાબર. પોતે જે કામ કરે છે કે આખા ટાઈમથી આટલું બધું કામ કરું છું તો હવે મારે કંઈક તો કરવું છે, બરાબર. જીભના ચટાકા લેવા જાય છે અને પછી શું થાય છે? કર્મના ફળના અંદર બંધાઈ જાય છે. કેમ? કારણ કે જેનું છે, જે માલિક છે, માલિકને આપ્યા વગર આપણે જે વસ્તુ ખાઈશું તો એ શું થશે? આપણે એના બદ્ધ થઈ જઈશું, બરાબર. કર્મના બંધનમાં આપણે બંધાઈશું. માટે જે લોકો આપણે અત્યારે જોયું કે સ્વર્ગ લોક છે, નર્ક લોક છે, બરાબર, ઉપરના લોક, નીચેના લોક, આગળ જઈશું કે કેવા મનુષ્ય કેવા કર્મ કરવાથી, કેવા ગુણો ધરાવવાથી આપણે કયા ત્યાં આગળ જઈએ છીએ, બરાબર. કયા લોકમાં આપણે ફરીથી જઈએ છીએ. ઇવન સ્વર્ગ લોકમાં પણ, બરાબર. સ્વર્ગ લોકમાં જયારે આપણે સારા કર્મ કરીને, સકામ કર્મ કરીને જયારે સ્વર્ગ લોક સુધી પહોંચીએ છીએ તો એ સ્વર્ગ લોકમાંથી પણ આપણી રિટર્ન ટિકિટ છે. ત્યાં આગળ કેવું છે કે આપણે જયારે આપણા સારા કર્મોનું બધું બેલેન્સ પૂરું થઈ જાય એટલે ફરીથી આપણને પાછા પૃથ્વી લોક ઉપર મોકલી આપે, બરાબર. પરંતુ જયારે આપણે ભગવત ધામ જઈશું તો એ ભગવત ધામમાંથી આપણી રિટર્ન ટિકિટ નથી, ત્યાંથી તો આપણને પાછું આવવા નહીં મળે. ત્યાં દિવ્ય છે. આગળના બધા અધ્યાયોમાં આપણે જોઈશું કે કેવી રીતે બધું છે. તો જયારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે 9 દ્વારવાળા નગર એટલે કે ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે, બરાબર. તો આપણું આ શરીર જે છે કેવું છે? 9 દ્વાર વાળું છે. 9 દ્વાર કયા કયા છે? બરાબર. તો 9 દ્વાર છે: 2 કાન, 2 નાક, 2 આંખ, મોઢું, બરાબર, ગુદાદ્વાર અને 1 જનેન્દ્રિય. તો આટલી વસ્તુ છે, ટોટલ 9 દ્વાર છે, બરાબર. તો એ 9 દ્વાર વાળું જે શરીર છે એના અંદર આપણે જન્મો જન્માંતરથી દુઃખ ભોગવી રહ્યા છીએ,
બરાબર. કોઈક ને કોઈક બીજા ને બીજા, અત્યારે આ મનુષ્ય શરીર મળ્યું છે જે 9 દ્વાર વાળું છે, એવા બીજા ઘણા બધા જે આપણને શરીર મળ્યા છે જેના અંદર આપણે છે. તો આ ભૌતિક જગતના અંદર આપણે ઘણી બધી દુઃખો આપણે અહીંયા ગાડી વેઠી રહ્યા છે. કેમ? કારણ કે આપણું ઓરિજિનલ ઘર છે ભગવત ધામ છે, અને આ છે આપણા પાપ કર્મોનું આપણે અહીંયા ગાડી આજે જન્મમાં આપણે આવ્યા છે એ છે, બરાબર. તો એ પ્રકૃતિના વશમાં કરી લે છે. તો અહીંયા શું છે કે આપણે આ 9 દ્વાર વાળું શરીર છે, બરાબર. તો એ 9 દ્વારના જે ઇન્દ્રિય વિષયો છે, બરાબર, ઇન્દ્રિયો છે, એને જો આપણે વશમાં કરી લઈએ તો શું છે કે મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે 9 દ્વાર વાળા નગરમાં કંઈ પણ કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. જયારે આપણે ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ કરીએ છીએ, આપણા મન ઉપર કંટ્રોલ કરીએ છીએ, ત્યારે આપણે આ શરીરમાં, બરાબર, તો આ શરીરમાં આપણે સુખપૂર્વક રહીએ છીએ. સુખપૂર્વક કોણ? આપણો આત્મા છે, બરાબર. આ શરીર તો માત્ર એક મીડિયેટર છે, બરાબર, કે અહીંયા ગાડી આપણને થોડું ટેમ્પરરી છે. તો અહીંયા જે કાંઈ પણ આપણને મળી રહ્યું છે, એવાના ભૌતિક વસ્તુઓ છે, બરાબર, બધી કેવી છે? ટેમ્પરરી છે. તો શરીરના 9 દ્વાર કયા કયા છે જોઈ લીધું આપણે. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, તેવી રીતે તેના એક જ્ઞાનથી બધું જ પ્રકટ થઈ જાય છે. અત્યાર સુધી આપણી પાસે શું હતું? અજ્ઞાન હતું, બરાબર. આપણને ખબર નથી કે હું શરીર છું, આત્મા, હું શરીર નથી, આત્મા છું, અને આત્માનો સ્વભાવ ખાલી ને ખાલી ભગવાનની સેવા કરવાનો છે. આપણે આત્મા એ કેવું છે? આધ્યાત્મિક છે, ક્યારે મરી નથી શકતું, બરાબર. તો એ બધી જ વસ્તુ આપણને અત્યાર સુધી ખબર નથી. અને ચલો ખબર પણ હતી તો એની આગળ કઈ રીતે આપણે ફરીથી આપણા ભગવત ધામમાં આપણે પહોંચી શકીએ, આપણું લક્ષ્ય જે છે આપણે કઈ રીતે આપણે જોઈ એ પ્રાપ્ત કરી શકીએ, અત્યાર સુધી નથી ખબર હતી. તો આપણને ભગવાને ભગવદ્ ગીતાના અંદર શું આપ્યું છે? જ્ઞાન આપ્યું છે, બરાબર. તો એ જ્ઞાન, બરાબર, તો એ જ્ઞાન કેવું છે? અવિદ્યાને નષ્ટ કરવા વાળું છે. તો જેવી રીતે સૂર્ય, બરાબર, સૂર્ય જેવો અંધકારને નષ્ટ કરે છે, એવી જ રીતે આપણું આ જ્ઞાન જે છે, બરાબર, એ કેવું છે? સૂર્ય જેવું છે, બરાબર. તો આપણા અંદર જેટલા પણ શું કે અવિદ્યા છે એને નષ્ટ કરી નાખે છે, અને આ જ્ઞાનથી બધું જ કેવું છે? પ્રકાશિત થઈ જાય છે. એટલા માટે આપણી આત્માને, બરાબર, જેવી રીતે આત્મા જે ધુમાડાથી આચ્છાદિત થઈ ગયું છે, એવી રીતે જો આપણને જ્ઞાન મળે છે ત્યારે આ ધુમાડો હટતો જાય છે, બરાબર, એ ખસે છે, અને અંદરથી જે અગ્નિ ઓરિજિનલ છે એ આપણને જોવાય છે. એટલે એ જ્ઞાનથી કેવું છે? બધું પ્રકાશિત થઈ ગયું. એ જ્ઞાન કયું? તો ભગવાન વિશેનું કૃષ્ણ ભાવના અમૃત વાળું જે જ્ઞાન છે કે ના, હવે મારે આ કરવું છે. કારણ કે આત્મા કશું યાદ રાખી શકતી નથી, બરાબર. એને ખાલી ભક્તિ છે, ખાલી ફીલ કરવાની વસ્તુ છે. તો હવે જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિના પંથે આગળ વધે છે, બરાબર. તો જ્યારે આપણે બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય એ બધું ભગવાનમાં સ્થિર કરી દઈએ છીએ, બરાબર. ભક્તિ કરીએ ત્યારે આ બધી જ વસ્તુ ભગવાનમાં સ્થિર કરી દઈએ છીએ. બુદ્ધિ કેવી? તો ના, મને આ ખબર છે, બરાબર. પેલા દિવસે આપણે એક્ઝામ્પલ આપ્યું હતું કે મને મંચુરિયન ખાવું છે, પરંતુ હવે મને ખબર છે, મારી બુદ્ધિ આધ્યાત્મિક થઈ ગઈ છે, એને ખબર છે કે ના, આ તો ખાલી કેવું છે? ટેમ્પરરી છે, બરાબર. અત્યારે જે મને ક્રેવિંગ થઈ છે ટેમ્પરરી છે, તો જતી રહેશે, પણ એનાથી એ ટેમ્પરરી ક્રેવિંગ ના લીધે મારી આત્માનું શું, બરાબર. તો એ કેવું છે? પણ બુદ્ધિ મારી આધ્યાત્મિક થઈ ગઈ એટલે ઇન્દ્રિય ઓટોમેટિક કંટ્રોલ થઈ ગઈ. મન, બરાબર, મારું મન લાગતું નથી માળા કરવામાં, બરાબર, મન મારું લાગતું નથી ભક્તિ કરવામાં, પરંતુ આ જ્ઞાન વડે આપણે એને કંટ્રોલ કરવાનું કે ના, આપણે આવું કરવાનું છે, આપણું આ જ કામ છે, બરાબર. શ્રદ્ધા, ભગવાનના અંદર શ્રદ્ધા લાવવી કે ના, કૃષ્ણ ભગવાન છે, બરાબર, આપણે એમના પ્રીત્યર્થે કામ કરવાનું છે. અને આશ્રય, એમને ટોટલ શરણાગતિ થવાનું છે. જે પરંપરાના અંદર જે ગુરુ આવે છે એમને શરણાગતિ થવાય છે, તો આ ભગવાનમાં સ્થિર થઈ જાય છે, બરાબર. જો આ શરણાગતિ છે, એટલું એમને કીધું શરણાગતિ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. ભગવદ્ ગીતાની ભગવાનની શરણાગતિ સ્વીકારો. ગુરુ પરંપરામાં આવતા ગુરુની શરણાગતિ જયારે આપણે સ્વીકારીશું ત્યારે શું થાય છે? ભગવાનમાં સ્થિર થઈ જઈએ છીએ, અને ત્યારે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિના પંથે આગળ વધે છે. તો વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. અહીંયા ગાડી આપણને પિક્ચરમાં જોવાય છે એવી રીતે, બરાબર. તો વિનમ્ર સાધુઓ કે જેને પોતાની દરેક ઇન્દ્રિયો પર કંટ્રોલ કરી લીધો છે, એને ભગવાનનું જ્ઞાન છે કે દરેક વસ્તુ એ કોણ છે? ભગવાનની છે. તો એવી જ રીતે આ દરેક જીવના અંદર, બરાબર, ગાય છે, કૂતરા છે, હાથી છે, બિલાડા છે, બધાના અંદર એને પરમાત્માના દર્શન થાય છે. કેમ? કારણ કે આગળ આપણે જોયું હે ને ગોલોક ચાર્ટના અંદર કે દરેક જીવના અંદર ભગવાન પરમાત્મા તરીકે બિરાજે છે. પણ એ જે કોને ખબર છે? કે જે સાધુ છે, જેને જ્ઞાન છે વસ્તુની, જેને ભગવાનનું જ્ઞાન છે, બરાબર, એને જે વસ્તુનું ખબર છે. તો એ બધાને કેવી છે? સમાન દ્રષ્ટિથી
જુએ છે, યથાર્થ જ્ઞાનના પ્રતાપે. બરાબર, જ્યારે અજ્ઞાન હોય ત્યારે આપણે ઘરે આવે તો ગાયને રોટલી પણ નથી આપતા, બરાબર, કૂતરાને ચપ્પલથી કે પથ્થરથી મારતા હોઈએ છીએ, હે ને. પરંતુ જ્યારે આપણા અંદર એ જ્ઞાન આવે છે ત્યારે આપણે એને અલગ રીતે ટ્રીટ કરતા થઈ જઈએ છીએ. ઓકે, તો વ્યક્તિ કેવી રીતે તમામ જીવો પ્રત્યે સમાન દ્રષ્ટિથી જોઈ શકે, અને આપણે અત્યારે જોયું, કારણ કે દરેક જીવના હૃદયમાં કોણ છે? પરમાત્મા બિરાજેલા છે. તો હવે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. બરાબર, તો અહીં આગળ આવો જે જીવ મુક્ત, બરાબર, કેવું છે કે એને બધી જ ખબર છે, જ્ઞાન છે, અને ખાલી ભગવાન માટે કામ કરે છે, તેને ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ કોઈ ઈચ્છાઓ રહેતી નથી. તો અહીંયા આગળ એક ભક્તિ વિનોદ સોરી હરિદાસ ઠાકુરની એક કથા છે, બરાબર, કે એના અંદર હરિદાસ ઠાકુર જે છે એક દિવસની 192 માળા કરતા હતા, બરાબર, એક દિવસની 192 માળા, હે ને. આપણે 16 માળા કરતા 2 થી 3 કલાક થઈ જાય છે, એક દિવસની 192 માળા કરતા હતા. અને ત્યાં આગળ એ ખબર છે ને કે મુસ્લિમ પરિવારમાંથી આવતા હતા, એ સમાજમાંથી આવતા હતા, એટલે એમના સમાજના લોકોને જોવાતું નતું કે આવી રીતે ભગવાનની ભક્તિ કરે, ને કે આપણે તો આપણા ભગવાન અલગ છે, એમની ભક્તિ કરવાની છે, આ બધું કેમ આવું કરે છે? તો એના માટે શું કર્યું? એના ધ્યાન ભંગ કરવા માટે ત્યાં આગળ એક ગણિકાને મોકલે છે, બરાબર. તો એ ગણિકા ત્યાં આગળ રોજ જાય છે અને પછી એની સાથે વાત કરે. તો જે હરિદાસ ઠાકુર છે એવું કે છે કે મારી આ જે મારો રોજનો નિત્યક્રમ છે ને એ મારું પૂરું થઈ જાય, 192 પૂરી થઈ જાય મારી, પછી કે હું તમારી સાથે વાત કરું, તમારું જે કામ છે હું તમને પૂર્ણ કરી આપું, બરાબર. તો રોજ શું કહેવાય 192 માળા પૂરી કરે. ગણિકા સવારમાંથી આવી જાય ને પેલા હરિદાસ ઠાકુર જે છે એ તો માળા લઈને બેઠેલા, તો એ તો 24 કલાક એમનું તો ચાલતું જ હોય. એવી રીતે પછી કેટલા બધા સમય જતો રહે છે, અને પછી જયારે ગણિકા અહીંયા ગાડી આવે છે ત્યારે શું કહેવાય એમને કે છે, બરાબર, કે અને પછી આમને જોઈને રોજ ગણિકા છે ને પોતે ભગવાનનું નામ લેતી થઈ જાય છે, બરાબર. પછી ત્યાં આગળ આ ગણિકા છે એમને પૂછે છે કે શું કહેવાય આવું, મતલબ હું તો અહીંયા તમને ભ્રષ્ટ કરવા માટે આવી હતી અને અહીંયા તો મારું જ ચેન્જ થયું. ત્યારે હરિદાસ ઠાકુર કે છે કે મને ખબર છે, બરાબર, એટલા માટે જ, બરાબર, એમને ખબર હતી કે સામેવાળું વ્યક્તિ છે, હે ને, તો એને પણ હરિનામ આપવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એટલા માટે હરિનામ સાંભળવાથી પણ આપણે ભગવાનના પ્રત્યે આકૃષ્ટ થઈ જઈએ છીએ, બરાબર. તો અહીંયા આગળ એવું છે કે આવો કોઈ પણ પુરુષ જે છે, કોઈ પણ જીવ જે છે, એ જ્યારે ઇન્દ્રિય સુખ, બરાબર, ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી, બરાબર, ત્યારે હંમેશા સમાધિમાં નિમગ્ન રહીને કે પોતાનું કામ જ કરે છે, આજુબાજુ શું થાય છે, શું કરે છે, એને કોઈ જ પડેલી હોતી નથી. અને આ જ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. એને ખાલી એના ભગવાનમાં જ સુખ છે. આપણા ષડ ગોસ્વામીને જોઈ લઈએ, આપણા આચાર્યોને જોઈ લઈએ, એ બધાને, બરાબર, આપણે જોઈએ ને તો એમના અંદર પોતાના અંદર જે ક્યારેક હસતા હોય આપણે જોઈએ, ક્યારેક એકલા વાતો કરતા હોય એવું જોઈએ, તો કોના સાથે? ખાલી ભગવાન સાથે, બરાબર. એટલા ખુશ હોય કારણ કે એમને સાક્ષાત્કાર કર્યો છે, બરાબર. એ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે એ લોકો ક્યારે આકૃષ્ટ થયા નથી. તો વિષયાસક્ત આનંદ છોડવાની શું જરૂર છે, બરાબર. તો આ ભૌતિક વિષયો છે, ઇન્દ્રિયો છે, એના વિષયો છે, ઇન્દ્રિય વિષયો છે, તો એને છોડવાની શું જરૂર છે? શું આપણે નહીં છોડીએ તો નહીં ચાલે? તો એનો જવાબ આપણે અહીંયા ગાડી જોઈએ, બરાબર. તો વિવિધ પ્રકારના વિષયાસક્ત આનંદ કેવા છે જે જીવંત અસ્તિત્વને ફસાવે છે? તો તમે લોકો ઝૂમ ચેટના અંદર પણ જવાબ આપી શકો છો, બરાબર, કે કેવી રીતે આ બધા વિષયાસક્તથી આપણે કયા આપણા ઇન્દ્રિયોના વિષયો છે, બરાબર, કઈ રીતે આપણે એને એ કરીએ છીએ. તો અહીંયા એક ઉદાહરણ પણ આપણે થોડા લઈશું. ત્યાં સુધી ભગવાન શું કહે છે કે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ઉપભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. હે કૌંતેય, આવા સુખોના આદિ તથા અંત હોય છે, તેથી સુખ્ય મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. શું કે છે? યેહી સંસ્પર્શ જા ભોગા, બરાબર, કે જે બુદ્ધિ જે આપણી ઇન્દ્રિયો છે, બરાબર, તો એ કેવું છે કે ટેમ્પરરી છે, હે ને. જેમ કે મને ગુલાબજાંબુ ઘણા બધા ભાવે છે, બરાબર, તો ગુલાબજાંબુ મને કોઈ આપશે, હું 1 ખાઈશ, 2 ખાઈશ, 50, ચલો મેક્સિમમ 50, પછી એના પછી મને ક્યારેક તો પેલું આવી જશે ને, એક સ્ટેજ આવી જશે કે ત્યારે પછી હું ના ભાઈ તમે મને એનો શું કહેવાય એક મોટો ઢગલો પણ કરી આપશો ને, બરાબર, તો પણ મારાથી એ નહીં ખવાય, પછી મને એનાથી ચીડ થઈ જશે, પછી ઉલટું મને એક ગુલાબજાંબુ છે એ મારા દુઃખનું કારણ બનશે, બરાબર. કે હું કોઈકના ઘરે
ગઈ છું ને મેં એમને કીધું છે બરાબર કે તમે જમવા આવજો, તો હું એમના ઘરે જમવા જાઉં છું ને મને હું એમને કહું છું કે મને ગુલાબ જાંબુ બહુ ભાવે છે, તો એ તો મને ભાવે છે એમ કરીને ખવડાય કરે છે. પરંતુ એક સ્ટેજ એવો આવે કે જ્યારે મારું મન ભરાઈ ગયું છે બરાબર કે હવે મને ગુલાબ જાંબુ નથી ખાવા, પણ તે લોકો તેમ છતાં મને આગ્રહ કરી ના તમારે ખાવું જ પડશે. તો હું એ વ્યક્તિ પર ગુસ્સે થાઉં કે ના થાઉં, થઈ જાઉં ને બરાબર. તો આ જે વસ્તુ મને જે ગમતી હતી એ જ ગમવા વાળી વસ્તુ કેવી છે, મારા ગુસ્સાનું કારણ છે બરાબર. તો એ કેવું છે મારા પતનનું કારણ છે. કેમ? કારણ કે આ ભૌતિક વિષય છે બરાબર. તો ભૌતિક વિષય છે એ જ મને અહીંયા ગાડી ફસાવે છે. તો બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ભોગમાં રસ લેતો નથી. બુદ્ધિશાળી મનુષ્ય કોણ છે? કે જેને આત્માનું જ્ઞાન છે, જેને ભગવાનનું જ્ઞાન છે બરાબર, કે જે ભૌતિક લેવલે વિચારતો જ નથી. એ શું માને છે કે ભૌતિક ઇન્દ્રિયો છે એ મને પતન કરવા માટે જ મારી પાસે આવી છે બરાબર. તો અહીંયા ગાડી આપણે જોઈએ તો હાથી છે બરાબર, તો એને હાથીને માટીમાં અડોટવું ખૂબ ગમે છે બરાબર. તો એ જયારે માટીમાં અડોટે છે ને ત્યાં જ ક્યાંક અગાડી એ માટીના અંદર એવો ખાડો કરેલો હોય છે અને એ ખાડાના અંદર એ ફસાઈ જાય છે. તો એ ફસાવાનું કારણ એની પોતાની ઇન્દ્રિય બરાબર, કે આળોટવાનું ખૂબ ગમે છે એને સ્પર્શ બરાબર, એની સ્કિન. પછી આપણે ભમરો જોઈએ છે, તો ભમરો જે છે એને ફૂલના અંદરથી રસ લેવાનું ખૂબ ગમે છે અને એ જ ફૂલના અંદર જયારે ફૂલ બંધ થઈ જાય ત્યારે એના મરણનું કારણ પણ એ જ બને છે. હરણ છે બરાબર, તો હરણને પોતાના શિંગડા બહુ વાલા છે, એ જ શિંગડા એને ત્યાં જાળીમાં ફસાવે છે. પછી આપણે જોઈએ કે જે ફુદ્દા આવે છે બરાબર, જે ચોમાસાની ઋતુના અંદર આપણને અત્યારે જોવા મળે કે લાઇટના અંદરમાં છે ઘણા બધા ફુદ્દા હોય હે ને, તો એ ત્યાં આગળ આવી જાય છે. તો એ ફુદ્દા એને લાઇટને જોઈને એ લોકો ત્યાં આકર્ષિત થાય છે, એ જ લાઇટ એના મરણનું કારણ બને છે. જેવા એ લોકો ત્યાં લાઇટમાં જાય છે, જેવા ત્યાં આડે છે, એવા જ લોકો મરી જાય છે બરાબર. તો આટલી જેટલી આપણી ભૌતિક ઇન્દ્રિયો છે, ભૌતિક ઇન્દ્રિયોના વિષયોને આપણે જેટલા ને જેટલા એને આપણે પૂર્ણ કરવા તરફ આગળ જઈશું એટલા ને એટલા એ આપણને દુઃખમાં નાખતા રહે છે બરાબર. તો જે આપણે જો ઇન્દ્રિય સુખમાં આપણે આગળ વધીએ તો પછી આપણને કોઈ આનંદ આવતો નથી. પરંતુ જે બુદ્ધિશાળી મનુષ્ય છે કે જેને ખબર છે કે ઇન્દ્રિયો શું છે, ભૌતિક જગત શું છે, આપણું આધ્યાત્મિક શરીર શું છે, આપણું આત્મા શું છે, એનું કામ શું છે, શું કરવું જોઈએ, એને ભગવાનનું જ્ઞાન શું છે એને ખબર હશે, તો આ બધી વસ્તુમાં રસ લેશે નહીં બરાબર. કેવી રીતે? તો જેવી રીતે કોઈ ડિવોટી છે બરાબર, તો એ ડિવોટી પ્રસાદમ ઘણા બધા એવા જોયા છે કે જે ભગવાનને ધરાયા સિવાય કઈ જ નથી ખાતા બરાબર. ભગવાનને ધરાવેલું જ ભલે તમે એને મનગમતી વસ્તુ આપો, ભલે ને 5 દિવસનો ઉપવાસ કરવો પડે ક્યાંક જાય તો, પણ ભગવાનને ધરાવેલું ના મળે ને ત્યાં સુધી એ ખાતા નથી બરાબર. તો આ બધા વસ્તુઓ છે પોતાની ઇન્દ્રિયોને કંટ્રોલ કરી છે હે ને, કે મને સાંભળવું ગમે છે, ગીત મને બહુ ગમે છે, પણ હવે ખાલી ને ખાલી ભગવાનના ભજન કે ભગવાનની કથા જ સાંભળે છે, એના સિવાય કઈ જ નથી સાંભળતા. પહેલા ઓટલા પંચાયત કરતા હતા, હવે ભગવદ ગીતાના ક્લાસમાં આવે છે બરાબર. પછી શું કહેવાય, પહેલા છે ને મૂવી ને સિરિયલ ને એ બધું બહુ ગમતું હતું, પણ હવે છે ને ખાલી ભગવાનની કથાઓ ને એ બધું જ ગમે છે. હવે તો રોજ યુટ્યુબ પર ક્લાસીસ, આજે કયો ક્લાસ છે, આજે ભાગવતમનો ક્લાસ છે, આજે ભગવદ ગીતાના કયા ચેપ્ટરનો ક્લાસ છે, એ બધું જોવે છે બરાબર. તો એ બધી જ ઇન્દ્રિયોને અને ભગવાને શું કર્યું, એ બધી જ ઇન્દ્રિયોને એ લોકોએ ભગવાનમાં લગાડી દીધી અને તો હવે એને પેલામાં ઇન્ટરેસ્ટ રહ્યો નથી. કેમ? કારણ કે બુદ્ધિ આપણી કેવી થઈ ગઈ, આધ્યાત્મિક થઈ ગઈ, આપણને જ્ઞાન આપ્યું બરાબર. તો એવી જ રીતે આપણો આ મનુષ્ય છે, જેટલા આપણે ઇન્દ્રિય વિષયોના અંદર આસક્ત થઈએ એટલા ને એટલા આપણે દુઃખી થઈએ છીએ. તો જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે બરાબર. તો કેવી રીતે? તો આ શરીરનો ત્યાગ કરતા પહેલા એટલે કે મૃત્યુ પહેલા આપણે શું કરવું પડે? પ્રેક્ટિસ કરવી પડે. શેની પ્રેક્ટિસ કરવી પડે? કે આ જે ભૌતિક આવેગો છે એને રોકવાની ટ્રાય કરવી પડશે. તો કયા કયા આવેગો છે? તો એક આપણા વાણીનો વેગ છે બરાબર, પછી એક આપણા જીવવાનો વેગ છે, જનેન્દ્રિયનો વેગ છે બરાબર. તો આવા અલગ અલગ જે વેગ છે એને આપણે કંટ્રોલ કરતા શીખવું પડે. તો એ કંટ્રોલ કરતા કેવી રીતે આપણે શીખીએ? જો એ કંટ્રોલ નહીં કરીએ તો ફરીથી આપણે આ ભવબંધનના અંદર બંધાતા જઈશું. તો એ કંટ્રોલ કેવી રીતે કરી શકીએ? તો એ ખાલી ને ખાલી કૃષ્ણ ભાવનામૃતથી જ થાય છે. કૃષ્ણ ભાવનામથી અંદર આપણે જયારે કામ કરીએ છીએ, આપણી ઇન્દ્રિયોને લગાવીએ છીએ, ત્યારે આ તમામ આવેગો આપણા કેવા થાય છે? શાંત થાય છે. તો અત્યારે આપણે પ્રેક્ટિસ કરવી પડશે. કેમ? કારણ કે કોઈની પાસે છે કે હું ક્યારે મરવાના છીએ? મને તો મારી પાસે એવું કોઈ કાર્ડ નથી કે ભાઈ તમારે આ દિવસે મરવાનું છે બરાબર. શું ખબર આવતીકાલે પણ મરી જવાય એને, તો એવું નક્કી નથી કે હું 70 વર્ષની થઈશ ત્યારે જ હું મરીશ કે 50 વર્ષની થઈ ત્યારે જ મરીશ. તો આપણે મરતા પહેલા અહીંયા કીધું છે બરાબર કે શરીરનો ત્યાગ કરતા પહેલા તો આપણને ખબર જ નથી કે આપણે શરીરનો ત્યાગ ક્યારે કરવાનો છે. તો અત્યારથી આજથી હમણાંથી જ આપણે પ્રેક્ટિસ ચાલુ કરી દેવી જોઈએ આપણે આ આવેગોને શાંત કરવાની બરાબર.
તો એ છે કે આપણે જયારે આ આવેગોને શાંત કરવા માટે, બરાબર, રોકવા માટેની જયારે પ્રેક્ટિસ કરીએ છીએ તો એ કેવા છે? યોગી છે. અને આ જગતમાં તેઓ સુખી છે. જે મનુષ્ય અંતર થકી સુખી છે, સક્રિય છે તથા અંતરમાં આનંદ અનુભવનારો છે અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે, તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પામે છે. બરાબર, અંદરથી સુખી છે, અંદરથી ખુશ છે. બહારથી શું કહે, આપણને લાગે અત્યારે આપણે ઇવન ભૌતિક જગતના અંદર જોઈએ ને કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ને બધી વસ્તુમાં જોઈએ તો ઘણા બધા લોકોના સ્ટેટસ ને બધું જોતા હોઈએ છીએ, કેટલા સારા સારા, ઇવન આપણે ફોટોસ જોતા હોય તો આપણને લાગે યાર આની જિંદગી કેટલી સારી છે, બરાબર. પરંતુ ઓરિજિનલ આપણે જોવા જઈએ તો એ લોકો એટલા જ દુઃખી હોય છે. પરંતુ જે યોગી છે, બરાબર, જે ભક્ત છે, કેવા છે? અંદરથી સુખી છે. આપણને એટલા બધા ત્યાં આગળ કશું જોવાશે નહીં, ઇવન આપણી સામે પણ આવશે ને ત્યારે એકદમ શાંત, એકદમ ખુશ ને એવા સારા એવા જોવાશે, બરાબર. પણ એ ક્યારે? જયારે આ મનના આવેગોને એમને શાંત કર્યા છે, એની પ્રેક્ટિસ છે, ભગવાન માટે ભક્તિ કરે છે, દરેકે દરેક ઇન્દ્રિયોને ભગવાનમાં લગાડે છે, ત્યારે કેવા છે? સક્રિય છે, અંતરથી સુખી છે, બરાબર, અંતરથી એ આનંદ અનુભવે છે, પરબ્રહ્મમાં જ મુક્તિ પામે છે. તો શાંતિ સૂત્ર, હવે અધ્યાય 5 ના અંદર છેલ્લા શ્લોકના અંદર ભગવાન અહીંયા આગળ શાંતિ સૂત્ર આપે છે. તો આપણે આ ભૌતિક જગતના અંદર ઘણા બધા કલેશો છે, હે ને, ઘણી બધી અશાંતિ છે, તો એ અશાંતિને પાર કરવા માટે ભગવાન એક શાંતિ સૂત્ર આપે છે. શું શાંતિ સૂત્ર આપે છે તો જોઈએ, બરાબર. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વામ શાંતિ મૃચ્છતિ. મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. બરાબર, શું કે છે ભગવાન અહીંયા ગાડી? કે મારો, બરાબર, મને પોતાનો મિત્ર માનીએ, શુભેચ્છક મિત્ર માનીને, કે આપણે ભગવાનને શું કરવાનું છે? કે આપણે ભગવાન માટે કામ કરવાનું છે. તો એ આપણે શેના માટે? કારણ કે આપણે જ ભગવાનને પોતાના મિત્ર માનવાના છે. ભગવાનની ભાવનામાં ઓતપ્રોત થઈને દરેકે દરેક યજ્ઞોના ભોગતા, એટલે આપણે જે કાંઈ પણ કરીએ છીએ, જેટલા યજ્ઞ કરીએ છીએ, બરાબર, સકામ કરવા માટે આપણે જેટલા પણ યજ્ઞ કરીએ છીએ, કઈ પણ કરીએ છીએ, તો એના ભોગતા કોણ છે? ભગવાન છે, બરાબર. તો તપશ્ચર્યાઓનો પરમ ભોગતા, જેટલા લોકો ઋષિ મુનિઓ કે જ્યાં આગળ તપશ્ચર્યા કરવા જતા રહે છે, બરાબર, તો એ તપશ્ચર્યાનો પરમ ભોગતા કોણ છે? ભગવાન છે, બરાબર. અંતે કોને પ્રાપ્ત કરવાના છે? ભગવાનને પ્રાપ્ત યજ્ઞ કરીને પણ ભગવાનને પ્રાપ્ત કરવાના છે, તપશ્ચર્યા કરીને ભગવાનને પ્રાપ્ત કરવાના છે. સમસ્ત ગ્રહ તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક છે, બરાબર. ભગવાન આપણા દુશ્મન ક્યારેય નથી, બરાબર. હિત કરતા આપણને ડગલે ને પગલે, ઇવન આપણા હૃદયના અંદર પરમાત્મા બિરાજે છે. એ પરમાત્મા આપણે કઈ પણ કામ કરીએ ત્યારે આપણને બે વિચાર આવે છે, કરું કે ના કરું, બરાબર. અંદરથી ક્યારેક આપણને થઈ જાય કે ના, મારે આમ કરવા જેવું હતું, તો એ કોણ કે છે આપણને? આપણા અંદર બિરાજેલા પરમાત્મા આપણને જવાબ આપે છે, બરાબર. તો એ ભગવાન કેવા છે? હિત કરતા શુભેચ્છક મિત્ર છે આપણા, બરાબર. તો આપણે એમને એ જ રીતે જાણીને ભગવાનની જ ભાવનામાં ઓતપ્રોત થઈને આપણે દરેકે દરેક કામ આપણે ભગવાન માટે જયારે કરીશું ત્યારે આ દરેક સંસારના જેટલા પણ દુઃખો છે એમાંથી શાંતિ આપણને નક્કી મળશે, બરાબર. અને આ 100% ગેરંટી છે કે આપણને આમાંથી શાંતિ મળશે ને મળશે જ, બરાબર. કારણ કે ભગવાને જાતે કીધું છે, હે. અને એમ છતાં આપણને કદાચ આના અંદર એવું કન્ફ્યુઝન લાગે તો અત્યારે કીધું છે, આપણે ગોલોક ચાર્ટ ભણ્યા, એ ગોલોક ચાર્ટના અંદર પણ શું કીધું છે? દરેકે દરેક વસ્તુના સ્રષ્ટા, બરાબર. એ બધી જ વસ્તુઓ ક્યાંથી આવે છે? ભગવાનમાંથી આવે છે. તો જુઓ અહીંયા ગાડી વૃંદાવનના અંદર, બરાબર, ગોપ બાળો સાથે ભગવાન કેવી સરસ લીલાઓ કરે છે, કેટલા ખુશ છે. અહીંયા ગાડી આ મહાવિષ્ણુ છે, બરાબર. 3 વિષ્ણુના આપણે પ્રકાર જોયા આજે, હે ને. મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ. ક્ષીરોદક્ષાય વિષ્ણુ એ આપણા આત્માના અંદર પરમાત્મા તરીકે બિરાજે છે. ક્ષીરોદક્ષાય વિષ્ણુ એ ભૌતિક જગતમાં, અને મહાવિષ્ણુ કે જેના અંદરથી જેટલા બધા અનંત બ્રહ્માંડો બહાર આવે છે, બરાબર. તો અત્યારે આપણે 5મો અધ્યાય પૂર્ણ કર્યો. સંન્યાસ અને કર્મયોગ 2 માંથી શું સારું છે, બરાબર. તો કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ કે સંન્યાસ એમાંથી વધારે સારું, બરાબર. તો પછી નિષ્કામ કર્મ અને બંધનમાંથી મુક્ત કરે છે. સુપ્રીમ પર ધ્યાન કેન્દ્રિત કરીને મુક્તિ, તો ભગવાનમાં ધ્યાન કેન્દ્રિત કરીને આપણે મુક્તિ પામવાની છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે